कोई हेतु थी नहीं, कशा लाभ माटे नहीं, परंतु मात्र मारे प्रत्येना प्रेम थी मारू भजन करे छे। तेषां अनुकंपार्थम एना प्रत्ये या भगवान अनुकंपा जन में अने नाशयामी आत्मभावस्थ ज्ञान दीपेन भास्वदा अंतो कहे कि एम हृदय में रहेलो हूँ, एमना हृदय अज्ञान रूपी अंधकार दूर करूँ छू, कर दूर करूँ छू ज्ञान दीपेन भास्वदा। तो प्रज्वलित ज्ञान नो दीपक प्रगटावीने एमना हृदय में, एना हृदय में रहेलू जो अज्ञान अंधकार है हूँ दूर करूँ छू। એટલે એવી પણ આપણે ધરપત હોવી જોઈએ, કારણ કે આત્માને જાણવાના પ્રયત્નથી જ આત્મા દૂર રહેતો હોય છે। જેમ દસમા છોકરાને શોધવાના પ્રયત્નથી દસમો છોકરો દૂર રહેતો હોય, એને શોધવાના પ્રયત્નમાં જ એક પ્રકારનો ભ્રમ રહેલો છે કે મારે દૂર છે અને મારે જ એને શોધવાનો પ્રયત્ન થાય છે। અંતે રીતે જાણવાના પ્રયત્નમાં કે અનુભવના પ્રયત્નમાં જ આપોઆપ જ એનું મન પોતાની અને આત્મા વચ્ચે એક પ્રકારની એક અંતર ઉત્પન્ન કરે છે। એને અનુભવવાનો હોય તો અનુભવનો વિષય મારા કરતા ભિન્ન હોય, તેથી હું એની અને મારી વચ્ચે અંતર ઉત્પન્ન કરું છું। અનુભવવાનો પણ નથી, જોવાનો પણ નથી, પામવાનો પણ નથી। આગળ કહે છે કે એને યોગ કહે છે, યદા પંચાવ તિષ્ઠંતે જ્ઞાનાની મનસા સહ બુદ્ધિશ્ચન વિચેષ્ટતિ તામાહુઃ પરમાં ગતિમ તામ યોગમિતિ મન્યંતે। આ પ્રકારની માનસિક સ્થિતિને યોગ કહેવામાં આવે છે, તો ઇન્દ્રિયોની મનની બુદ્ધિની કોઈ ચેષ્ટા જ નથી, બધા ઊંઘી નથી ગયા, ચેષ્ટા નથી કરતા, જાગ્રત છે તો કોઈ પ્રકારની ચેષ્ટા નથી, કોઈ પ્રકારનો અજંપો નથી, કોઈ પ્રકારની પ્રાપ્તિની ઈચ્છા નથી। અંતે વખતે એવું બતાવે છે યમે વૈશ્વૃણ, એવું ત્યારે જ બને જ્યારે માત્ર આત્મા સિવાય બીજા કશાની, આત્મજ્ઞાન સિવાય બીજા કશાની ઈચ્છા ન હોય। તો કહે છે કે આત્મા પોતે જ પોતાના વાસ્તવિક સ્વરૂપને આ સાધક સમક્ષ પ્રગટ કરે છે। સ્વાયાથાત્મ્ય આવતીકાલે આગળ ચર્ચા કરશું। ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે। ॐ शांति शांति शांति। शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ॐ श्रीगुरुभ्यो नमः। हरिः ॐ। भगवते वैवस्वताय मृत्यवे ब्रह्म विद्याचार्याय नचिकेतसे च। अशरीरं शरीरेषु अनवस्थेष्वस्थितं महान्तं विभुमात्मानं मत्वा धीरो न शोचते नायमात्मा प्रवचनेन लभ्यः न
मेधयान बहुना श्रुतेन यमेवैष वृणुते तेन लभ्यः तस्यैष आत्मा विवृणुते तनुं स्वाम्। नायमात्मा प्रवचनेन लभ्यः न मेधया न बहुना श्रुतेन। आत्मा मात्र प्रवचन दी न लभ्यः, प्राप्त न थई सका, न जानी सका है। न मेधया, मात्र मेधा से नहीं, न बहुना श्रुतेन, खूब बड़ा श्रवण थी पण नहीं। ये मात्र आत्मा प्रवचन थी, मेधा थी कि श्रवण थी न जानी सका है। आम तो प्रसिद्ध साधन हो जाए प्रवचन मेधा श्रुतेन घना श्रवण मनना निधिध्यासन सरखा है। श्रुतेन एट श्रवण वड़े, प्रवचन मनन वड़े, मेधया निधिध्यासन वड़े। तो मात्र श्रवण मनन निधिध्यासन आ प्रकार की प्रसिद्ध प्रक्रियाओ है इवड़े पर आत्मा न जाणी सका है। जो एम आ वस्तु न हो तो एट्ले आ तो जोईए पर आ बधी बधुँ करवा उपरा छता एक वस्तु भक्ति न हो। यमे वैश्य वृणते तेन लभ्य है। यम परमात्मा एष साधक वृणते प्रार्थयते तेन साधकेन लभ्य है। जे साधक के जिज्ञासु एक आ परमात्मा की पसंदगी करे छे एनी ज मात्र प्रार्थना करे छे, सतत एनु अनुसंधान करे छे। आम भक्ति साथ साथ तात्पर्य बने में आ श्लोक ने समझी शक। एक तो जयरे श्रवण थत हो, मनन थत हो, तरह सतत आ प्रकार मन में अनुसंधान थत हो कि आत्मार्थ हूँ ब्रह्म छु। आ प्रकार अभेद दया जा भगवान जम कहे ये यथा माम प्रपद्यन्ते ताम तथैव भजाम्यहम्। जे प्रकार की प्रार्थना लोग मैंने करे ए प्रकार में पर अनुग्रह करता हो छू। अंते थी आत्मतया आत्म रूपे जाणी प्रार्थना करवा आवे तो ए प्रकार अनुग्रह थाय। देवान देव यजो यान्ति मद्भक्ता यान्ति मामपि। अब देवताओं यजन के पूजन करना देवताओं ने पावे छे, मद्भक्ता यान्ति मामपि अने मारा भक्तो मने पावे छे। अर्थात जे प्रकार भजन अपने करता हो, जे प्रकार की प्रार्थना मन में थती हो, जे प्रकार अनुसंधान थत हो, ए प्रकार परिणाम आए। लेकिन अनुसंधान ईश्वर में भिन्न जे प्रकार थत हो मन में, ए प्रकार की मान्यता अपने स्वीकार करे हो कि ब्रह्म के परमात्मा से भिन्न है। तो पी उपनिषद श्रवण करिए ज्या आत्मा ने ईश्वर अभेद प्रतिपादन कर एवं शास्त्र श्रवण करने छता जो मन में ज्यादा भेद न अनुसंधान थत हो तो अभेद न ज्ञान न थी सके। अर्थ ये थोड़ा कि पहले से आ प्रकार निर्णय की आवश्यकता है कि जे परमात्मा हूँ जाणवा इच्छु छु ये परमात्मा अभिन्न है, अर्थात हूँ जो है मार भिन्न नहीं। ये परमात्मा प्राप्त करने विषय नहीं, ज्ञान विषय है। अभेदतया ज्ञान विषय उपरांत अभेदतया जाणवा विषय अर्थात यहाँ अभिन्न है। श्रवणादि काले भी प्रत्येक ब्रह्म ब्रह्म अहमस्मी अनुसंधते। आम श्रवण थत हो तेरे जे कहीं थत पास अनुसंधान आ प्रकार के ब्रह्म हूँ जो छू। एनो अर्थ ये थो कि कोई प्रकार की इच्छा तो मनुष्य मन में रही न सके। ब्रह्म अर्थात अनंत, ब्रह्म अर्थात अपरिच्छिन्न, अने अनंत के अपरिच्छिन्न जो बनवा सतत प्रयत्न कर रो छू, मथी रो छू, ये वास्तव में स्वरूप है। अंदर थी आ जीवन में कहीं बनवानू पामवानू कहीं नहीं। आ प्रकार ने एक समाधान, आम आ जीवन में समाधान की आवश्यकता है। पोतानी साथे जीवन साथ एक समाधान थी गयु के जीवन में कहीं सिद्ध करवानू नहीं, मारे कोई प्रकार सिद्ध करवानू नहीं, साबित करवानू नहीं, बनवानू नहीं। कारण के हूँ अर्थात आत्मा पूर्ण छे, ये पूर्ण बनवा विषय नहीं, प्राप्त करने विषय नहीं, ये जानवा विषय है। आ प्रकार ने एक समझ जे विवेक में जन्मे।
विवेक अर्थात जीवन में हूँ शू इच्छू छू, मनुष्य उच्छे सुख इच्छे छे, कया प्रकार सुख इच्छे छे, हमेशा शाश्वत सुख इच्छे छे, वही केव सुख इच्छे छे, सभान सुख इच्छे छे, सुख तो इच्छू छू पर शाश्वत सुख अने जोड़े जोड़े जारे सुखनो अनुभव थई रह्यो होय त्यारे एनानी सभानता, आम सुषुप्तिमां पण सुखनो अनुभव थई रह्यो होय पण सभानता न होय, तेथी सभान शाश्वत सुख हूँ इच्छू छू, प्रयत्न रहित जे सुख में कोई प्रकार प्रयत्न न हो, प्रयत्न रहित अर्थात जे स्वाभाविक हो, स्वाभाविक शाश्वत सभान सुख हूँ इच्छू छू, लेकिन सच्चित आनंद हूँ इच्छू छू, आम आ प्रकार मन में समाधान थयो कि हूँ जे इच्छू छू सच्चित आनंद है, हूँ जे इच्छू छू आनंद है, आवे एक समझ अने अनंत के सच्चित आनंद ए वास्तव में हूँ अर्थात आत्मा स्वरूप है, तो आ सुखनो इच्छुक हूँ, सुखनी इच्छा धरावनार हूँ, आत्मा इच्छा धरावनार बनी जाऊँ, अंत मनुष्य आत्मकाम बनी जाए, आत्मकाम अर्थात आत्मा की ज कामना जाने से बीजे कोई प्रकार की कामना नहीं, एनु नाम निष्काम, निष्काम अर्थ आत्मा सिवाय अन्य कोई विषय की कामना रहित, कोई पूर्णतः निष्काम न हो सके, कारण के ज्यां सुधी मानस पूर्ण न बने नहीं कामना बधी मुक्त न थाय, परंतु ये कामना कोई अन्य विषय नहीं, ये कामना आत्मा ही छे, आ प्रकार की समझ आम साधक आत्मकाम बने, अने अभी अवो जे साधक हो एने अवो कोई अवरोध नहीं, आम कामना अर्थात बहिर्मुखता एक अवरोध छे, अने ज्यां सुधी मारा मन में आ प्रकार नो समझ हो કે આત્માને અનુભવવાનો છે, આત્માના દર્શન કરવાના છે, આત્માને પામવાનો છે, આત્માને જીવવાનો છે, આવી કઈ પ્રકારનો ખ્યાલ મારા મનમાં હોય તો આપોઆપ જ મારું મન એ રીતે જ આત્મા સાથે સંબંધિત થશે, એ પ્રકારની જો સમજ હોય, સમાધાન હોય કે આત્મા કે પૂર્ણતા હું છું, તો નિરાંત છે, અને તો મનમાં કોઈ પ્રકારનો અજંપો નથી કે હું શું પ્રાપ્ત કરેલું, શું બની જવું વગેરે, અને સતત આ પ્રકારનું અનુસંધાન થતું હોય, परम ब्रह्म अहम अस्मी, ये परम ब्रह्म परमात्मा हूँ यीशु, तेन तद अनुग्रहेण अर्थात जे प्रकार ना जे प्रकार नु अनुसंधान थत हो अनुग्रह मैंने प्राप्त थाय, अंत थी परमात्मा अनुसंधान तो थाय, अभेदतया अनुसंधान थत हो तो ये प्रकार नु अनुग्रह प्राप्त थाय, तस्यैष आत्मा विवृणते तनुम स्वाम, આવા સાધક માટે આત્મા પોતાનું પારમાર્થિક વાસ્તવિક સ્વરૂપ ખુલ્લું કરી દે છે, અર્થાત આ પ્રકારનો સાધક એ આત્માના એટલે પરમાત્માના અનુગ્રહનો ભાગી રહે છે, કોઈ પણ સાધક ઈશ્વરના અનુગ્રહનો ભાગી છે જ, પણ ઈશ્વર એ પ્રકારનો અનુગ્રહ કરે જે પ્રકારના અનુગ્રહની પ્રાર્થના કરવામાં આવે, અને તેથી દશરથ રાજાની સમક્ષ ભગવાન પ્રગટ થયા, એવું કે તુલસીદાસ એમ કે પરમ બ્રહ્મ પ્રગટ થયા, દશરથ એટલે મનુ અને શત્રુપા, દશરથ અને કૌશલ્ય આવી તપસ્યા કરતા હતા, ભગવાન પ્રગટ થયા, શું જોયે દશરથ કે ભગવાન આ પુત્ર રૂપે મારા ઘરમાં આવો, ભગવાન કે ભલે, જેવી પ્રાર્થના કરીએ એ પ્રકારનો અનુગ્રહ થાય, તો એવી પ્રાર્થના એટલે એવો કંઈક ભાવ આપણે ધરાવતા હોઈએ તો એ પ્રકારનો અનુગ્રહ થાય, એટલે અહીં કહે છે કે એવું અભેદ તયા અનુસંધાન થતો હોય તો એ પ્રકારનો અનુગ્રહ થાય, અથવા જે ભગવાનને ચાહે છે, પરમાત્માને ચાહે છે, અર્થાત જે માત્ર એનો જ ભક્ત છે, બે બધાની ભક્તિ છોડીને એકમાત્ર આનો જ ભક્ત છે, એનું નામ બધાની ઈચ્છા છોડીને, કે જેની ઈચ્છા હોય એનું ભક્ત હો, જેનો ભક્ત હો એની ઈચ્છા હોય, એટલે ઈચ્છા અને ભક્તિ બહુ જુદા નથી, એટલે વૈરાગ્ય અને ભક્તિ પણ જુદા નથી, વૈરાગ્ય હો એનો અર્થ એ કે આપોઆપ જ, કારણ કે રાગ એ આપણો પ્રેમ જે છે આપણા હૃદયનો, એ પ્રેમ જ ભિન્ન ભિન્ન રાગના રૂપમાં પ્રગટ થતો હોય છે, અને તેથી બીજા બધા વિષયો પ્રત્યે રાગનો અભાવ, એનો અર્થ કે બીજા વિષયો પ્રત્યે પ્રેમનો અભાવ, અને પ્રેમ તો હૃદયમાં છે, તેથી એ પ્રેમ જેને માટેનો રાગ હોય એને માટેનો હોય, એટલે આત્મા માટેનો રાગ, આત્મા માટેનો પ્રેમ, તો આ પ્રકારનો ભક્તિભાવ જ્યારે હોય ત્યારે એ પરમાત્મા આના પર પ્રસન્ન થાય છે, સમૂહમ સર્વભૂતેષુ નમે દ્વેષ્યોસ્તિ ન પ્રિય યે ભજંતિ માં ભક્ત્યા મયિ તે તેષુ ચાપ્યહમ, હું સર્વ પ્રાણીઓ પ્રત્યે સમાન છું, ક્યાંય પક્ષપાત નથી, ક્યાંય મેં એવું નથી કે રાગ અને દ્વેષ હોય એ ભજન દીધું, પરંતુ જે લોકો ભક્તિપૂર્વક મારું ભજન કરે છે, મય તે કેવું મારામાં છે, તે શું ચાપી અહમ, હું પણ એમનામાં છું, અર્થાત એ લોકો મારા અનુગ્રહનો અનુભવ કરી શકે છે,
એટલે આ એક અગત્યની વસ્તુ છે કે માત્ર વેદનું અધ્યયન થતું હોય કે માત્ર પ્રવચન થતું હોય, માત્ર શ્રવણ થતું હોય, મનન થતું, આ બધી સાધના થતી હોય અને છતાં પણ આ પ્રકારનું અનુસંધાન જે ભક્તિભાવ ના હોય. એટલે મધુસૂદન સરસ્વતી એમના ગ્રંથ કે ભક્તિ રસાયણ, ભક્તિ એ પ્રકારનું રસાયણ છે. ભક્તિનો અર્થ તમે વિચાર કરો એવી પરિપક્વ ભક્તિની વાત કરવામાં આવે છે. ભક્તિ એ માત્ર એવું નથી કે અંધશ્રદ્ધા કે કંઈક સમજ્યા કર્યા વગર જ હું ભક્તિ કરતો હોઉં. ગીતામાં ભગવાન કહે છે ઇતિ મત્વા ભજંતે માં બુધા ભાવ સમન્વિતા અહમ સર્વસ્વ પ્રભવ મત્ત સર્વ પ્રવર્તતે, કે હું જ સમગ્ર જગતની ઉત્પત્તિનું કારણ છું, જગત સમગ્ર મારા ઉત્પન્ન થયેલું છે. મત્ત સર્વ પ્રવર્તતે, પ્રાણી માત્રની સક્રિયતા ચેતનતા એમાં મારે કારણે છે. આમ જે કંઈ છે એમાં મારે કારણે છે, જે કંઈ સક્રિય છે, જીવંત છે, એ પ્રવૃત્ત છે, એ સર્વ પ્રવૃત્તિ પણ મારે કારણે છે. આ હું સર્વનો સત્તા અને સ્ફૂર્તિ પ્રદાતા છું એ પ્રકારે ઇતિ મત્વા એ પ્રકારે જાણીને ભજંતે માં બુધા ભાવ સમન્વિતા. આ બુદ્ધિમાન પુરુષો ભાવ સમન્વિતા, આ ભક્તિભાવથી સમન્વિત થયેલા બુદ્ધિમાન પુરુષો મને ભજે છે જાણીને. આમ સાચી ભક્તિ માટે કે ભાવના માટે જ્ઞાનની આવશ્યકતા છે. એટલા માટે ભગવાનને વિભૂતિ વગરનું વર્ણન કરવામાં આવે છે. જેટલે હું છે એના સ્વરૂપનું જ્ઞાન થાય એટલે હું છે આપો આપણે આપણો ભાવ જાગૃત થાય. ટૂંકમાં આ ભાવની પણ આવશ્યકતા છે. યમે વૈશ્ય વૃણતે તેને લભ્ય તસ્ય આત્મા વૃણતે તનું સ્વામ. હવે કયા આચાર્ય આ મંત્રનું આ ઉદ્ઘાટન અમે અર્થઘટન કરે છે એના પરથી આનો અર્થ થાય. શંકરાચાર્ય જ્યારે આ રીતે અર્થઘટન કરે એમ કે જે આ પરમાત્માનું અભેદતયા અનુસંધાન કરે છે એને પરમાત્મા અભેદરૂપે પ્રાપ્ત થાય છે. એનો કે સાધકે આ રીતે અનુસંધાન કરવાનું છે. સાધક જે છે જિજ્ઞાસુ એ પરમાત્માને પસંદ કરે. વિચાર કરો, આપણે પરમાત્મા પર અનુગ્રહ કરીએ કે ભગવાન મારે તને જોયે છે બીજા કોઈ નથી જોયે તો ત્યારે પરમાત્મા અનુકૂળ બને. અમે એ પ્રકારની નો ધ્વનિ છે. એશ સાધક યમ પરમાત્માનું વૃણતે, આ સાધક જે પરમાત્માની પ્રાર્થના કરે છે તે એ પ્રાર્થિત થયેલો પરમાત્મા આ સાધક માટે પોતાનું વાસ્તવિક સ્વરૂપ ખુલ્લું કરે છે. જ્યારે વૈષ્ણવ આચાર્યો આ જ મંત્રનું અર્થઘટન કરે ત્યારે એમ કે યમ સાધકમ એશ પરમાત્મા વૃણતે, આ પરમાત્મા જે સાધક કે જે જિજ્ઞાસુને પસંદ કરે છે તસ્યૈષ આત્મા વૃણતે તનું સ્વામ, તસ્ય સાધક માટે એશ પરમાત્મા સ્વામ તનું વિવૃણતે. એમાં ઈશ્વરનું પ્રાધાન્ય છે. ક્યાં ઈશ્વર જે જિજ્ઞાસુને કે ભક્તને પસંદ કરે છે એ ભક્ત સમક્ષ પોતાનું વાસ્તવિક સ્વરૂપ ખુલ્લું કરે છે. બોલી કોઈ કેમ પણ કે એશ આચાર્ય યમ જિજ્ઞાસુ વૃણતે, આચાર્ય જે જિજ્ઞાસુ પર કૃપા કરે છે. આને જ્ઞાન થવું જ જોઈએ. આમ એ પ્રકારની કૃપા એ પ્રકારની ભાવના જેના જન્મી આચાર્યમાં કે નહીં આને જ્ઞાન થવું જ જોઈએ. આ સાધ જ્યારે જિજ્ઞાસુ ગુરુજીને વશીકરણ કરે અને વશ કરે તદવિધિ પ્રણિપાદે પરિપ્રશ્નેન સેવયા. આમ પ્રણિપાદ પરિપ્રશ્ન સેવા એનાથી શિષ્ય જ્યારે આચાર્યને વશ કરે પ્રસન્ન કરે પ્રસન્નમ તમનુ પ્રાપ્ય, આમ જ્યારે પ્રસન્ન કરે ત્યારે આપોઆપ એક સંકલ્પ જન્મે કે આને જ્ઞાન થવું જોઈએ. તો ત્રણ રીતે આ મંત્રનું અર્થઘટન કર્યું. વેદાંતની રીતે, અદ્વૈત વેદાંતની રીતે કે જે સાધક આ પરમાત્માનું ભજન કરે છે અભેદતયા ભજન કરે છે એને પરમાત્માનું અભેદતયા જ્ઞાન પ્રાપ્ત થાય છે. અથવા આ પરમાત્મા જે સાધક પર કૃપા કરે છે એને એનું જ્ઞાન થાય છે. અથવા આચાર્ય જે શિષ્ય પર કૃપા કરે છે એને એનું જ્ઞાન થાય છે. બહુ અમે બહુ તફાવત નથી. કારણ કે ક્યાં તો સાધક પ્રાર્થના કરે, સાધક પસંદગી કરે, પરમાત્મા પસંદગી કરે કે આચાર્ય પસંદગી કરે, બધા એક જ છે. એટલા માટે ઈશ્વરો ગુરુરાત્મેથી મૂર્તિભેદ વિભાગને
व्योमवद व्याप्त देहाय दक्षिणामूर्तये नमः अंदे थी ऐके दक्षिणामूर्ति ईश्वर ना आप गुरु ना अन आत्मा रूप में रहे लोहान कारण है इन्हों प्रसाद इतना बलवान प्रसाद छे इन्हों दे दो कि आपने लगे सर्व वस्तु में अनुकूल छे आ सर्व प्रसाद में प्राप्त छे सर्व अनुग्रह प्राप्त छे अमा साधक पसंद करे था आत्म कृपा ईश्वर पसंद करे इतने के ईश्वर कृपा गुरु पसंद करे इतने के गुरु कृपा आ बड़ी कृपा नाम एक आमा कृपा नो उल्लेख छे के सूचन छे क्या प्रकार है साधक ईश्वर की कृपा प्राप्त था है गुरु की कृपा प्राप्त था है आत्मा की कृपा प्राप्त था है अब पहली कृपा कौन करे ने बीजी कौन करे ने कोई क्रम नहीं तम कहा है कि पहली कृपा तो ईश्वर ज करदो आए छे के एने कारण जे अपना मनुष्य देह प्राप्त था है मुमुक्षुत्व प्राप्त था है महापुरुष नो समागम प्राप्त था है आ बधो ईश्वर की कृपा प्राप्त होने कारण ईश्वर नो अनुग्रह प्राप्त छे वो कोई कहे के वो ईश्वर के आना पर अनुग्रह करे बीजा पर ना करे आप कहे नहीं नहीं वो अनुग्रह प्राप्त करने वाले पूर्व जन्म कहीं करू हे એટલે પહેલું કોણ આવે પૂર્વજનો મેં પુણ્ય કર્યા માટે ઈશ્વર અનુગ્રહ કર્યો પણ કે ભાઈ આણે જ પુણ્ય કેમ કર્યા અને બીજાએ પુણ્ય કેમ ના કર્યા તો કે એને ઈશ્વરનો અનુગ્રહ છે માટે એને પુણ્ય કર્યા એટલે આનો કંઈક આ વસ્તુનો કોઈ સ્પષ્ટ જવાબ નથી આપણે કે ઈશ્વરનો અનુગ્રહ કેમ એને પ્રાપ્ત થયો કારણ કે એના પૂર્વ સંસ્કાર છે કેમ એના પૂર્વ સંસ્કાર છે કારણ કે પૂર્વજન્મમાં એ પ્રકારના પુણ્ય કર્મ કર્યા એને અને માટે એને કર્મ કર્યા એના પરિણામે ઈશ્વર એના પર અનુગ્રહ કરે છે પણ કેમ આ જ માણસે એવા પુણ્ય કર્મ કર્યા અને બીજાએ કેમ ન કર્યા કારણ કે એ પ્રકારની પ્રેરણા જન્મી કેમ એને એવા પુણ્ય કર્મ કરવાની પ્રેરણા જન્મી અને બીજાને કેમ ના જન્મી કારણ કે એના પર ઈશ્વરનો અનુગ્રહ છે ઈશ્વરનો અનુગ્રહ હોય તો જ પુણ્ય કર્મ કરવાની પ્રેરણા જન્મે તો હું પુણ્ય કર્મ કરું તો ઈશ્વરનો અનુગ્રહ મળે કે મેં સંકલ્પ કર્યો અને માટે મેં પુણ્યકર્મ કર્યા અને માટે મને ઈશ્વરનો અનુગ્રહ પ્રાપ્ત થયો આ બધો આ નિર્ણય શક્ય જ નથી ટૂંકમાં પ્રારબ્ધ બળવાન છે કે પુરુષાર્થ બળવાન છે સ્વપ્રયત્ન બળવાન છે કે ઈશ્વરની કૃપા બળવાન છે કઈ વસ્તુમાં કામ કરે છે જીવો જેનો અભિગમ ભગવાનના ભક્તો તો એમ જ કહે કે ભગવાનની કૃપા માત્ર કામ કરે છે મનુષ્યનામાં કોઈ ચાલે જ નહીં ઈશ્વરની ઈચ્છા વગર એક પાંદડું પણ ના હાલે છે કે એના માટે તમે પણ ઈચ્છા કરનારા કોણ અને તેથી આપણામાં એ શુભેચ્છા જન્મી ભગવાનનું ભજન કરવાની ઈચ્છા જન્મી એ એની કૃપા જ છે ત્યારે તરત પેલો નૈયા કેમ કે બીજો કોઈ જેને રેશનાલિસ્ટ એ કે પણ એવો કેવો ભગવાન કે આના પર કૃપા કરે પેલા પર ના કરે એમ કે ભગવાનમાં વિષમતાનો આરોપ કરે જો ભગવાન સ્વતંત્રતા કે સ્વચ્છંદતા કોઈને પોતાની કૃપાનો ભાગી બનાવે અને બીજાને ન બનાવે તો ભગવાન પક્ષપાત બની જાય ભગવાન ક્રૂર બની જાય ના ભગવાન તો એવો ના હોય એટલે આપણે કે નહીં નહીં ભગવાન કોઈના પર કૃપા કરે એનું કારણ કે એનું કર્મ છે પુણ્ય હોય પુણ્યને કર્મણા પાપ પાપે ને આમ જેને પુણ્ય કર્મ કર્યા છે એ પુણ્યલોકને પ્રાપ્ત કરે પાપ કર્મ કર્યા એ પાપલોકને પ્રાપ્ત કરે અને ત્યાં પુરુષાર્થનું પ્રાધાન્ય છે એટલે શાસ્ત્રમાં ઘણા એવા વિધાનો છે જેમાં એમ લાગે કે પુરુષાર્થનું પ્રાધાન્ય છે અને ઘણા એવા વચનો છે એમાં એમ લાગે કે ઈશ્વરનું એટલે કે કૃપાનું પ્રાધાન્ય છે એટલે ક્યાં કોનું પ્રાધાન્ય છે આ નિર્ણય શક્ય જ નથી સ્વામી પણ તમે મને કહી શકો કે ભાઈ મારું શું થશે આમ કર્મ કર્યું તો શું પરિણામ આવશે કઈ વખતે કેવું કર્મ કરીશ આવો નિર્ણય કરવો નિર્ણય કરવો શક્ય જ નથી શાસ્ત્રમાં ઘણું વર્ણન છે કે કયા પ્રકારનું કર્મ કરવું તો કયા પ્રકારની યોની પ્રાપ્ત થાય ને કેટલા જન્મમાં શું થાય ને બધું પણ હવે તો આપણે એવા એવા કર્મ કરી દીધી કે શાસ્ત્રકારોને કલ્પના પણ ના હોય એટલે નવા શાસ્ત્રો લખીએ તો કંઈ પત્તો લાગે મનુસ્મૃતિમાં ઘણા બધા કર્મોનું વર્ણન છે કે આમ આમ કરવાનું શું શું થાય પણ માણસની મતિ દેવી હોવાને કારણે નવા નવા કર્મ શોધી જ કાઢે મનુ મહારાજને પણ નવો જન્મ લઈને કહેવો પડે કે હવે આમ કરતો આમ થાય હવે બેંકની અંદર તમે આવું કરો તો શું થાય બિઝનેસમાં એ મનુસ્મૃતિમાં ખબર નહીં એમને કે આ પ્રકાર શું શું થાય અને માટે આવા આવા કર્મ કરવાથી શું પરિણામ આવે આવો નિર્ણય કરવો આપણા માટે તો અશક્ય જ છે અને આવો નિર્ણય કરવા માટે સર્વજ્ઞતા જ જોઈએ તો જ આવો નિર્ણય થઈ શકે સર્વજ્ઞ કોઈ હોઈ ના શકે માટે એ પ્રકારનો નિર્ણય શક્ય જ નથી એક જ નિર્ણય થાય કે સારું કર્મ કરીએ તો સારું પરિણામ આવે અને ખરાબ કર્મ કરીએ તો ખરાબ પરિણામ આવે બસ
शु परिणाम क्यार आए ये बधु माँ फलेशु कदाचन भगवान कहू कर्मण्यवाधिकार से उधर कर्म का एटले पुरुषार्थ कर एम तारी स्वतंत्रता है पर एक कर्म कर शु परिणाम आए ये नक्की करूँ तार मैं शक्य ज नहीं एक वस्तु मारा पास એટલે આ તો સતત હંમેશની આ ચર્ચા ચાલતી આવે છે, વાદ વિવાદ ચાલે છે, પુરુષાર્થ મોટો કે પ્રારબ્ધ મોટો. એમ જોવા જઈએ તો અત્યારે જે પ્રારબ્ધ છે એ ભૂતકાળમાં પુરુષાર્થ જ હતો. અત્યારે જે પ્રારબ્ધના રૂપમાં કે ભાઈ આ તો પૂર્વકર્મ, પ્રારબ્ધ એટલે પૂર્વકર્મ, પણ કર્મ કરનાર તો હું જ નથી વડે. અને અત્યારે જે પ્રારબ્ધ છે એ પણ ભૂતકાળમાં પુરુષાર્થ હતું જ. કોઈ કહે કે એવું પુરુષાર્થ કરીને પ્રેરણા મળી માટે પેલું પ્રારબ્ધ હતું માટે ને એમ કરે પ્રારબ્ધને પણ પ્રાધાન્ય અપાય કે પુરુષાર્થને પણ પ્રાધાન્ય અપાય એનું કંઈ વાંધો જ નથી. કારણ કે પ્રારબ્ધ એટલે કે કૃપા કરનારો ઈશ્વર અને પુરુષાર્થ કરનારો આ જીવ બંને એક જ હોવાને કારણે એમાં ભાવ વાંધો પણ નથી. અર્થાત વેદાંતિન લોકોને આ બધી ચર્ચાનો કોઈ વાંધો જ નથી. કારણ કે વસ્તુ જેવા છે એની સત્ય વ્યવહારિક સત્યતામાં જે બનશે વ્યવહારિક જ હોવાનું છે. અંતમાં એક જ આત્મા હોવાને કારણે એ ઈશ્વરના રૂપમાં કૃપા કરે છે કે જીવના રૂપમાં કૃપા કરે છે એ બહુ અગત્યનું બનતું નથી. પણ આપણે માટે પુરુષાર્થ અગત્યનો છે. દરેક દરેક પુરુષ માટે, મનુષ્ય માટે પુરુષાર્થ અગત્યનો છે. આપણે કહીએ કે ભાઈ કોઈ કહે કે પ્રારબ્ધ વગર પુરુષાર્થ પાંગળો છે, બરાબર છે. પણ પ્રારબ્ધ એટલે દૈવમ, દૈવ કૃપા. ભાઈ દૈવ કૃપા પણ કેમ પ્રાપ્ત થાય? એ વળી પ્રાર્થના કરી ત્યારે એમાં પુરુષાર્થ જ બની ગયો. આમ ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરવા માટે પ્રાર્થના, પણ પ્રાર્થના પણ એક પ્રકારનો પુરુષાર્થ. કારણ કે પ્રાર્થના પણ એ માનસ કર્મ હોવાને કારણે એમાં પુરુષાર્થનો એક ભાગ છે. અને મનુષ્યને લાગે વગર ત્યાં સુધી પુરુષાર્થ એ સર્વથી અગત્યનો છે. અને માટે પ્રાર્થના દ્વારા ઈશ્વરનો અનુગ્રહ પ્રાપ્ત કરવો એ પણ પુરુષાર્થ છે. અને પોતાનું કર્તવ્ય કર્મ કરવું એ પણ પુરુષાર્થ છે. એટલા માટે અહીં એવું અર્થઘટન કરવામાં આવ્યું. કારણ કે ઈશ્વરની કૃપા તો આપણે કોઈ રીતે નિયંત્રિત ના કરી શકીએ કે આપણે એના વિશે કંઈક ના કહી શકીએ. પુરુષાર્થ વસ્તુ વિશે જે મારા હાથમાં હોવાને કારણે આ સાધક જો આ પરમાત્માની અભેદતાનું અભેદતા અનુસંધાન કરશે, એની જ પ્રાર્થના કરશે. પહેલો તો એ કે જીવનમાં એના સિવાય બીજું કંઈ પણ ના જોઈએ. અને એ જોઈએ પણ કેવું જોઈએ? અભેદતા જોઈએ. બે, એક પહેલી પ્રાર્થના કે ઈશ્વર સિવાય મને કાંઈ પણ ના જોઈએ, મેરે તો ગિરિધર ગોપાલ, દૂસરા ન કોઈ. ભાઈ ગિરિધર ગોપાલ પણ મારે અભિન્ન ન હોય, અભિન્નતા જોઈએ. તસ્ય આત્મા વિરુણતે તનું સ્વામ, તો હું આત્મ સ્વરૂપે પરમાત્માની પ્રાર્થના કરું તો આત્મ સ્વરૂપે પરમાત્મા પોતાનું વાસ્તવિક સ્વરૂપ પ્રગટ કરે. દસમા અધ્યાયમાં ભગવાન કહે છે તે જ રીતે તેષામ યુવાનો કંપાર્થમ અહમ અજ્ઞાનજમ તમઃ નાશયામ્યાત્મ ભાવસ્થ જ્ઞાન દીપેન ભાસ્વરા. અર્થાત એમના હૃદયમાં રહેલો હું એમના હૃદયનો અજ્ઞાનરૂપી અંધકાર જ્ઞાનરૂપી દીપક પ્રગટાવીને દૂર કરું છું. એટલે સાધન બતાવ્યું. સાધનની પણ હવે આ ચર્ચા સાધનની છે. તો સાધન બતાવ્યું કે આવું પ્રાર્થના, અનુસંધાન, વર્ણ જીવનમાં શેની પ્રાર્થના કરે છે બહુ સભાન બની જવું જોઈએ. મન તો આપણે સતત કંઈ ને કંઈ ઈચ્છા કરતું હોય, કંઈ ને કંઈ પ્રાર્થના કરતું હોય. અને મનની ઈચ્છાઓથી સભાન બનવું બહુ અગત્યની વસ્તુ. પહેલી વસ્તુ ઈચ્છાને કંઈ કરવાની જરૂર નથી. એને દૂર કરો અથવા તો એનું દમન કરો આવું કંઈ કરવાની ઈચ્છા નથી. પહેલાં તો આપણી ઈચ્છાઓથી સભાન બનવાની જ જરૂર છે. કે કંઈ પણ કાર્ય કરી રહ્યા હોય ત્યારે મન સૂક્ષ્મ રીતે કયા પ્રકારની ઈચ્છા કરે છે? દરેક દરેક કર્મની પાછળ કોઈનો કોઈ પ્રકારનો સંકલ્પ હોય જ. એ સંકલ્પ ક્યાં તો આપણે સભાનતાથી કરીએ તો એ સંકલ્પ એમને થતો હોય. એટલા માટે જ આપણા શાસ્ત્રમાં જ્યારે જ્યારે પણ કોઈ ધાર્મિક કર્મ કરવાનું હોય ત્યારે એની આગળ સંકલ્પ કરવાનું કહેવામાં આવે છે કે આ હેતુથી આ કર્મ કરો છો. મારું અંતરાત્મા શુદ્ધ થાય કે ઈશ્વર પ્રસન્ન થાય માટે કરું છું. આયુષ્ય, આરોગ્ય, બળ, વીર્ય પ્રાપ્ત કરવા છે માટે કરું છું. કે વિવેક વૈરાગ્ય પ્રાપ્ત કરે છે માટે કર્મ કરું છું. શેને માટે કર્મ કરું છું એ પહેલેથી ડિફાઈન કરીએ, અર્થાત પહેલેથી એ આપણે નક્કી કરીએ. એનો સંકલ્પ પણ એવી રીતે પ્રગટ સંકલ્પ ન હોય તો પણ અપ્રગટ રીતે તો આપણું મન સંકલ્પ કરતું જ હોય. કારણ કે આ મનમાં સતત
अनेक प्रकार की इच्छा हो ज्यां सुधी मन में असंतोष के अपूर्णता हो त्या सुधी पूर्ण थवानो हमेशा संकल्प थवानो अंतेथी ए जग्याए ध्यान दोरवानी खूब जरूर छे के पूर्ण बनवू ए तो स्वाभाविक इच्छा छे पण कई रीते पूर्ण बनवा मांगो छो जेटलू ए तरफ ध्यान आपवामां आवे त्यां विवेक करवामां आवे इच्छानु शुद्धिकरण करवामां आवे क्या बधी इच्छाओ नानी नानी वस्तुनी इच्छा थया करती होय ए बधी इच्छाओने छेवटे मुमुक्षुमां अर्थात मोक्षनी इच्छामां परिवर्तित करवामां आवे ए मन तने धन जोईए संपत्ति जोईए प्रतिष्ठा जोईए सत्ता जोईए पण शेने माटे जोईए छे आ बधी आत्मस्तु कामाय सर्वं प्रियं भवति जे क्या सत्ता प्रतिष्ठा संपत्ति जे क्या प्रिय छे ए वास्तव में आत्मा ने कारण प्रिय होने कारण ए बधानी पाछळ वास्तविक प्रेम कोण धेरो छे आत्मा ने हम सतत विवेक पूर्वक इच्छा दूर करवानी जरूर नहीं इच्छा नु मात्र विवेक पूर्वक इच्छा नु परिवर्तन करवानी जरूर छे कोई मणस इच्छा नो त्याग करी ज न सके कारण के इच्छा मने कया वगर आपोआप जन्म दियो होय छे ज्यां सुधी अपूर्णता सावती हो त्या सुधी इच्छा न जन्मे वो बने ज नहीं इच्छा तो जन्मवानी छे अने मने कया वगर जन्मवानी छे आमे हूँ कहूँ कि जती रहे तो पण जवानी नहीं मारे में शू करवानो एक ज वस्तु आ इच्छा जे छे इच्छा नु परिवर्तन करवानो कई इच्छा जे सामान्य वस्तु माने छे अल्प वस्तु माने छे एनी पाछळ वास्तव में एक महान वस्तु रहेली छे कि खरेखर में मोक्ष नी इच्छा छे प्राणी मात्र मोक्ष इच्छे छे पूर्णता इच्छे छे जेटली स्पष्टता थी आपणे समझिए एटली स्पष्टता थी मन आपणुं बीजी बधी इच्छा माथी मुक्त थतुं जाय आप इच्छा ने विवेक पूर्वक आ इच्छा ने आपणे परिवर्तन करवानुं छे एनो प्रार्थना ई प्रार्थना नी इच्छा एक ज वस्तु छे अंतेथी आ बधी इच्छाओनुं परिवर्तन थाय बधी इच्छाओ एक ज इच्छामां परिणमे अंते छे मोक्ष नी इच्छा આમ જે સાધક માત્ર મોક્ષ ઈચ્છે છે એને મોક્ષ મળે છે કહ્યું ને કે આ સંસાર કલ્પ વૃક્ષ સમાન છે જે પ્રકારનો સંકલ્પ કરીએ એવો સંકલ્પ પૂરો થાય એના માટે શા માટે એવો ઓછો સંકલ્પ કરવો વાય સેટલ ફોર લેસ આપણે જ્યારે અનંતનો સંકલ્પ કરી શકતા હોઈએ ત્યારે શા માટે અંતવત અંતવત તો ફલમ તેષામ તદ ભવત્યલ્પ મેધસામ ભગવાન અલ્પ મેધસામ આ મંદ પ્રજ્ઞા કે મંદ બુદ્ધિના મનુષ્યો આવી નાની નાની વસ્તુનો સંકલ્પ કરે છે અને એમનો સંકલ્પ પૂરો થાય છે ખરો પરંતુ એ સંકલ્પ કયો છે અંતવત એમને ફળ મળે છે એ અંતવત અર્થાત એ તો નશ્વર નશ્વર ફળ છે દેવાન દેવેજો યાંતિ મદ ભક્તા યાંતિ મામપી જે લોકો દેવતાઓની પ્રાર્થના કરે એ દેવલોકને પ્રાપ્ત કરે જે મારી પ્રાર્થના કરે એ લોકો મને પ્રાપ્ત કરે એ જીવનમાં પ્રાર્થના બહુ અગત્યની વસ્તુ છે શેની પ્રાર્થના કરો છો શેની ઈચ્છા કરો છો ખૂબ અગત્યની વસ્તુ છે કારણ કે એ જ આપણા જીવનનું સંચાલન કરે છે કર્મ હંમેશા કોઈ કોઈ ઈચ્છામાંથી જ અભિવ્યક્ત થતું હોય આમ ઈચ્છા જે માનસિક સ્તરે છે એનું જ સ્થૂલીકરણ એટલે કે શારીરિક સ્તરે કર્મ આપણે જાણતા હોઈએ કે ન જાણતા હોઈએ સભાન હોઈએ કે ન હોઈએ પરંતુ પ્રત્યેક કર્મની પાછળ સૂક્ષ્મ કે અપ્રગટ રૂપે પણ કોઈ ઈચ્છા રહેલી જ હોય છે આ ઈચ્છા જ આપણી પાસે કર્મ કરાવતી હોય અને આપણે એવા બેદરકાર હોઈએ છીએ કે એવા સભાન ન હોવાને કારણે આપણી પાસે ઈચ્છા પોતાનું કામ કરાવતી હોય છે ભલે ને હું તો પ્રવચન કરતો હોઉં કે શ્રવણ કરતો હોઉં કંઈ પણ કરતો હોઉં પણ મારા જીવનનું જે ધ્યેય હોય એ ધ્યેય એની પાછળ સિદ્ધ કરવાની ઈચ્છા હોય એટલે જે કંઈ કર્મ કરીએ હંમેશા એ કર્મ આપણી ઈચ્છાની પૂર્તિનું સાધન બની જતું હોય છે અને માટે એ ઈચ્છાની પાછળ વિવેક હોવો જોઈએ યમે વૈશ્યવૃણતે આ સાધક જ્યારે આ પરમાત્માની પ્રાર્થના કરે એ સિવાય બી કોઈ ઈચ્છા ન કરે તો એ પરમાત્માને અનુકૂળ બને અને પોતાનું વાસ્તવિક સ્વરૂપ એની સમક્ષ પ્રગટ કરે અધિકારેણ પરમમ તત્વમ ઈશ્વરાનુગ્રહાત પ્રકાશતે ઇત્યર્થ છેવટે કહે છે કે ઈશ્વરના અનુગ્રહથી આ અધિકારને પરમ તત્વ પ્રકાશિત થાય છે ઈશ્વરના અનુગ્રહથી અધિકારને પરમ તત્વ પ્રકાશિત થાય પણ અધિકાર ઈશ્વરથી ભિન્ન નથી અંતેથી એ આશ્ચર્યની વાત છે ને કે જેની હું પ્રાર્થના કરું છું આત્મા તો હું જ પણ હું મારી પ્રાર્થના કરી શકું કે આત્મકામ હા અરે આત્માને કંઈ કામ ના હોય છે કે આત્મા તો હું કોઈ હુંની કામ ના કરે તો કે કરે
કેવી કામના કરે આ હું એવો ઈચ્છું છું એ પૂર્ણ હું નહીં ઈચ્છું છું અર્થાત અત્યારે હું જે અજ્ઞાત છે અથવા વાસ્તવિક સ્વરૂપમાં જે જ્ઞાત નથી એનું વાસ્તવિક જ્ઞાન એ પ્રકારની પ્રાર્થના એટલે કોઈને એમ કહે ઈશ્વરના અનુગ્રહથી સાધકને બધું પ્રાપ્ત થતું હોય તો પછી સાધકે કશું કરવાની જરૂર નથી ખરા એમ લાગે એટલે હવે પછીનો મંત્ર છે 24મો મંત્ર એ પણ બહુ પ્રસિદ્ધ મંત્ર છે કિંચ અન્યત કિંચ અન્યત બીજું પણ કંઈ કહેવાનું છે આ સાત માત્ર ઈશ્વરના અનુગ્રહથી થાય પણ ઈશ્વરના અનુગ્રહમાં વળી પાછો પુરુષાર્થ આવી ગયો એટલે ક્યાં જ પ્રારંભ કરવો એટલે 24મો મંત્રમાં કહે છે નાવિરતો દુશ્ચરિતા ના શાંતો ના સમાહિતઃ ના શાંત માનસો વાપિ न अविरतः दुश्चरितात् न अशांतः न असमाहितः न अशांत मानसः वा एनम आत्मयात् एनम आत्मानम आत्माने जे दुश्चरित्रमाथी जे मुक्त थयो नथी અથવા જે પાપ કર્મથી નિવૃત્ત થયો નથી એને આત્મા પ્રાપ્ત ન થાય હજી મન જે અશાંત છે અશાંત માં પ્રાપ્ત ન થાય અસમાહિત જેના મનનું સમાધાન થયું એને પણ પ્રાપ્ત ન થાય અશાંત માનસો આપી જે અશાંત માનસ છે અર્થાત માનમાં અશાંતિ છે એને પણ પ્રાપ્ત ન થાય એટલે કોને આત્મા પ્રાપ્ત ન થાય એમ કહે છે અને તેથી કોને આત્મા પ્રાપ્ત થાય એ પણ સાથે કહેવામાં આવ્યું એટલે જો ઉપનિષદ પણ કેવું આપણા વ્યવહારની શુદ્ધિ અને આ સાધન પર કેવો ભાર દે છે એ આ મંત્રથી બતાવે છે કે જે ભાષ્યમાં દુશ્ચરિતા પ્રતિષિદ્ધા શ્રુતિ સ્મૃતિ અવિહિતા પાપકર્મણઃ अविरतः अनुपरतः नापि इन्द्रियलौल्यात् अशान्तः अनुपरतः नापि असमाहितः अनेकाग्रमणाः विक्षिप्तचित्तः समाहितचित्तोऽपि सन् समाधानफलार्थित्वात् नापि अशान्तमानसः व्यापृतचित्तः प्रज्ञानेन ब्रह्मविज्ञानेन एनम् प्रकृतमात्मानम् ચર્ચાનો વિષય છે એ આત્માને ન આપનુયાત આ લોકો પ્રાપ્ત નથી કરી શકતા એટલે કેવા કેવા માણસો આત્માને પ્રાપ્ત કરી શકતા નથી કે આત્માનું જ્ઞાન મેળવી શકતા નથી એની વાત કરે છે પહેલા કહીએ દુશ્ચરિતા ન અવિરત દુશ્ચરિત્ર આમ જે મનુષ્ય દુશ્ચરિત્રમાંથી નિવૃત્ત થયો નથી કોને દુશ્ચરિત્ર કહેવાય પ્રતિષિદ્ધાત શ્રુતિ સ્મૃતિ અવિહિતાત પાપકર્મણઃ ન અવિરતઃ અનુપરતઃ જે મનુષ્ય પાપકર્મમાંથી નિવૃત્ત થયો નથી કોને પાપકર્મ કહેવાય શ્રુતિ સ્મૃતિ અવિહિતાત શ્રુતિમાં અર્થાત વેદમાં સ્મૃતિમાં અર્થાત બીજા શાસ્ત્ર ગ્રંથોની અંદર જેનો નિષેધ કરવામાં આવ્યો છે એ પ્રકારના નિષિદ્ધ કર્મથી જે મનુષ્ય હજી નિવૃત્ત થયો નથી તમે તો કહો સ્વામીજી અમને કે વેદનું જ્ઞાન પણ નથી ને સ્મૃતિનું જ્ઞાન નથી આપણા કશું જ્ઞાન જ નથી ને માટે કયા કર્મનો આ શાસ્ત્રમાં નિષેધ હતો એ જ મને તો જ્ઞાન નથી
એટલે મને કેમ ખબર પડે કે મારું ચરિત્ર એ સચ્ચરિત્ર છે કે દુષ્ચરિત્ર છે? જે યુગની અંદર શાસ્ત્રનું અધ્યયન થતું હતું ત્યારે તો ખબર પડે કે આને સત્કર્મ કોને કહેવાય, દુષ્કર્મ કોને કહેવાય. તો અત્યારે તો મને કોઈ જ્ઞાન નથી, એવું નથી કે મને કોઈ પ્રકારનું જ્ઞાન નથી. પ્રત્યેક મનુષ્યને જ્ઞાન હોય છે કે સત્કર્મ કોને કહેવાય, દુષ્કર્મ કોને કહેવાય. એની એક આંતરિક સમજ તો બધાને હોય છે કે ભગવાને દરેક દરેકને એ પ્રકારની એક સૂઝ કે સમજ આપીને મોકલેલા છે કે પોતાને શું પ્રિય છે એ બધાને ખબર છે. અંતેથી મને શું ગમે, કયા પ્રકારના વર્તનની અન્ય પાસેથી અપેક્ષા રાખું છું એ બાબતમાં એ બાબતમાં બધા સ્પષ્ટ હોય છે. લોકોએ કેવી રીતે મારી સાથે વર્તન કરવું એ વિષયમાં હું બહુ એક મોટો એસે લખી શકું, એમાં થીસિસ મારો વોલ્યુમ લખી શકાય. મોટે ભાગે લોકો સાથે વાતો કરવામાં આવે ત્યારે આ જ વસ્તુની ચર્ચા થતી હોય કે બીજાઓએ મારી સાથે કેમ વર્તન કરવું જોઈએ અને બીજાઓ કેમ મારી સાથે વર્તન કરે છે જે યોગ્ય નથી. વાત સાચી જ છે. આમ દરેક જણને આ પ્રકારની સ્પષ્ટતા હોય છે કે બીજાઓએ કેવી રીતે મારી સાથે વર્તન કરવું જોઈએ, કેમ એ લોકો વર્તન કરે તો મને ગમે અને કેમ વર્તન કરે તો મને ન ગમે એ વિષયમાં હું એકદમ સ્પષ્ટ છું. એનો કોઈ શાસ્ત્રના અધ્યયનની આવશ્યકતા નથી. કોલેજમાં, યુનિવર્સિટીમાં, પાઠશાળામાં ગયા વગેરે મને ખબર છે કે કોઈ મને ઈજા પહોંચાડે તો મને ન ગમે, કોઈ મારું અપમાન કરે તો ન ગમે, મારી હાંસી ઉડાવે તો મને ન ગમે, મારી મારી વસ્તુ લઈ જાય તો મને ન ગમે, ચોરી કરે તો ન ગમે, ચૂઠ્ઠું બોલે તો ન ગમે, કોઈ ના ગમે. આમ સતત બીજા પાસેથી એ પ્રકારની અપેક્ષા રાખતો હોઉં છું કે એમણે સાચું બોલવું જોઈએ, એમણે મને ઈજા ના પહોંચાડવી જોઈએ, એમણે મારું અપમાન ન કરવું જોઈએ, એમણે મારી હાંસી ન કરવી જોઈએ, આમ શું શું ન કરવું જોઈએ એનું એક આખું લિસ્ટ મારી પાસે. બીજાઓએ મને શું ન કરવું જોઈએ, જોડે જોડે બીજાઓએ શું કરવું જોઈએ એનું પણ એક લિસ્ટ છે. એમણે મને પ્રેમ કરવો જોઈએ, એમણે મારો સ્વીકાર કરવો જોઈએ, એમણે મને માફ કરવો જોઈએ. મારે તો ભૂલ થઈ જાય પણ એમણે મને માફ કરવો જોઈએ, મારો દોષ થઈ જાય પણ તોય મારો સ્વીકાર કરવો જોઈએ. આવું હોય જ, બધાને હોય જ, એમાં કંઈ ખોટું નથી. પણ આ તો જે છે એની આપણે વાત કરીએ છીએ કે દરેકે દરેક મનુષ્યને બીજા લોકોએ પોતાની સાથે કેમ વર્તન કરવું જોઈએ એની બહુ સ્પષ્ટતા હોય છે. કેવું વર્તન કરવું જોઈએ અને પોતાની તરફ કેવું વર્તન ન થવું જોઈએ અન્ય તરફથી એની અત્યંત સ્પષ્ટતા હોય છે. એ જ બતાવે છે કે બીજાઓ મારી પાસેથી કયા પ્રકારના વર્તનની અપેક્ષા રાખે છે એ પણ મને સ્પષ્ટ જ છે. કારણ કે જે વસ્તુ મને ન ગમે એ બીજાને ન જ ગમે. અંતેથી કોઈ મારી લાગણી દુભાવે તો મને ન ગમે, અથવા કોઈ મારું અપમાન કરે, કોઈ મારી હાંસી ઉડાવે મને ન ગમે. અંતે રીતે હું એવું કોઈને કરું કે એને પણ ન ગમે, કોઈ મને ધુતકારે, કોઈ કઠોર વચન કહે, કંઈ પણ કહે, જરાક હું તો એટલો સેન્સિટિવ છું, જરાક આમ એક આંખો આમ નહીં બધા જરાક વધારે ઊંચી થાય, અથવા સ્માઇલ માત્ર કોઈ મને સ્મિત કરતું હોય તો પણ જો વધારે મોં બહુ થયું તો મને શંકા થાય કે આમ થવા છે, ક્યારેક ઓછું થયું તો પણ મને શંકા થાય કે આમ કેમ થયું. આમ આપણે એટલા બધા સભાન હોઈએ છીએ અને હું સૂક્ષ્મ નિરીક્ષણ કરતા હોય છે બીજા અન્યના વ્યવહારનું, અને નાના નાની વસ્તુ પણ આપણે એટલી અસર કરતી હોય છે. અંતેથી બીજા પાસેથી કયા પ્રકારની અપેક્ષા છે એના વિશેની સ્પષ્ટતા મારામાં છે જ. અને તો પછી બીજાઓ કયા પ્રકારની અપેક્ષા મારી પાસે રાખે છે એની પણ મને સ્પષ્ટતા છે. અંતેથી ધર્મશાસ્ત્રનું કશું પણ જ્ઞાન ન હોય તો આ એક સામાન્ય ધર્મનું જ્ઞાન હોય, કોમન સેન્સ ધર્મ. અંતે કે જે પ્રકારની અપેક્ષા હું અન્ય પાસેથી રાખું છું એ પ્રકારની અપેક્ષાઓ અન્ય મારી પાસેથી પણ રાખે છે, અને જે પ્રકારનું વર્તન મારી સમક્ષ ન થવું જોઈએ એવું ઈચ્છું છું, એ પ્રકારનું વર્તન હું ન કરું એમ અન્ય પણ ઈચ્છે છે. બસ આટલું ધ્યાનમાં રાખીએ તો માણસ સંત બની જાય, બીજું કશું જ જોઈતું નથી, આટલું જ જોઈએ. તો સ્વામી તમે મરી જ જઈએ ને અમે એવું કરવા જઈએ તો અમારું શું થાય? બીજાને અમે સંભાળ રાખ રાખ કરીએ, બીજાનું ધ્યાન કર્યા જ કરીએ, અને બીજાની લાગણી ન દુભાય અને બીજાને અનુકૂળ થયા જ કરીએ, અને અમારા પર તો આઘાત થયા જ કરતા હોય તો શું થાય? વાત સાચી છે. અને તો કેમ આપણું રક્ષણ કરવું? પ્રત્યાઘાત કરે ને તો કે નહીં? આપણે તો મુમુક્ષુની વાત કરીએ છીએ, કેમ રક્ષણ કરવું? ક્ષમા, બીજા આઘાત કરે તો ક્ષમા. આપણું વર્તન કેવું? અહિંસા.
આપણે અન્ય સાથે કેવું વર્તન કરીએ એનું નામ છે અહિંસા. અને બીજા આપણી સમક્ષ અયોગ્ય વર્તન કરે તો આપણો પ્રતિભાવ કેવો હોય? ક્ષમા. અહિંસા અને ક્ષમા. તો બધા માણસો અત્યારે જીસસ ક્રાઇસ્ટ કે ગાંધી બધું બની જાય. આ બે વસ્તુ આપણામાં હોય તો આપણે મહાન હજી નથી બન્યા. એ જ બતાવે છે કે હજી આ વસ્તુ જ આપણે આનું ખરેખર આની આને કેળવવાની છે, અહિંસા અને ક્ષમા. એટલે ટૂંકમાં સત્કર્મ કે સચ્ચરિત્ર જેને કહેવાય, એ સિવાય સત્કર્મ પુણ્યકર્મ. મેં કહ્યું એ પ્રમાણે જે પ્રકારના વર્તનની અન્ય પાસે અપેક્ષા રાખતો હોઉં કે બીજાએ મારી તરફ ક્ષમા રાખવી જોઈએ, બીજાએ મારો સ્વીકાર કરવો જોઈએ, બીજાએ મારી હું મને જ્યારે જરૂર હોય ત્યારે બીજાએ હંમેશા મદદરૂપ થવું જોઈએ, બસ તો હું પણ બીજાને મદદરૂપ થવાનો પ્રયત્ન કરું, હું પણ બીજાઓ પ્રત્યે સહાનુભૂતિ દાખવતા હોય, નામ સત્કર્મ. એટલા માટે દાન છે, યજ્ઞ છે, તપસ્યા, બધા સત્કર્મ બની ગયા. એ જો યજ્ઞ દાન તપ, યજ્ઞો દાન દાનમ તપસ્યૈવ પાવનાનિ મનીષિણામ. આને સત્કર્મ કહેવાય. યજ્ઞ આપણે જન્મતા ભગવાનનું ભજન કે પૂજા હોય, તપશ્ચર્યા હોય, દાન હોય, તો આને સત્કર્મ કહેવાય. એટલે કે જે મારે કરવું જોઈએ અને જે ના કરવું જોઈએ. એટલે કહે છે કે જ્યાં સુધી મનુષ્ય આવો એક કોમન સેન્સ ધર્મે સમજ્યો નથી, અને જ્યાં સુધી આ પ્રકારને દુશ્ચરિત્રમાંથી કે આ રીતે જેને આ પ્રતિષિદ્ધ કે પાપ કર્મ કહેવાય હજી એમાંથી મુક્ત ન થયો હોય, પહેલું જ પગથિયું છે. પહેલું પગથિયું કહ્યું છે દુશ્ચરિત્રમાંથી પાપ કર્મમાંથી નિવૃત્ત થવું. અને એના માટે અત્યંત સભાનતા જોઈએ, એના માટે સેન્સિટિવિટી અર્થાત સંવેદનશીલતા જોઈએ. અને જેટલે અંશે આ પ્રકારનું વર્તન જીવનમાં લાવવાનો પ્રયત્ન કરીએ એટલે અંશે આપણામાં સભાનતા વધે, સંવેદનશીલતા વધે. અને હવે શાસ્ત્રમાં તો કહ્યું છે શું ન કરવું જોઈએ, શું કરવું જોઈએ, એવું ના જાણતા હોય તો પણ આપણામાં પૂરતી સમજ હોય છે નક્કી કરવાની. પહેલી વસ્તુ એ કે દુશ્ચરિત્રમાંથી દુષ્કર્મમાંથી નિવૃત્તિ. જે નિવૃત્ત નથી થયો એને એનું કારણ છે. શા ભાઈ આત્મા જ્ઞાનને અને મારા વર્તનને શું લાગે વાગે છે? પણ જ્યારે જ્યારે હું મારું વર્તન અયોગ્ય હોય, જ્યારે જ્યારે હું કોઈ પ્રતિષિદ્ધ કર્મ કરતો હોઉં અથવા દુષ્કર્મ કરતો હોઉં, અન્યને દુભવતો હોઉં, અન્યને ઈજા પહોંચાડતો હોઉં, ત્યારે અન્યને ઈજા અર્થાત આત્માને ઈજા, કારણ કે એક જ આત્મા, હું જે આત્મા છું એ જ અન્યનો આત્મા હોવાને કારણે અન્યને પહોંચેલી ઈજા એ ખરેખર આત્માને જ પહોંચેલી ઈજા છે. એક બાજુ આત્માને ઈજા પહોંચાડે તો બીજી બાજુ આત્મા તું મને પ્રસન્ન થાય એ કેમ બને? આમ આત્માને પ્રસન્ન કરવો હોય તો આત્માને અનુકૂળ આપણું વર્તન હોવું જોઈએ. આત્મા અનુકૂળ વર્તન અર્થાત જીવનમાં જે સંવાદતા કે નિયતિ છે એને અનુકૂળ વર્તન. આમ ધર્મ અર્થાત જીવનમાં જે નિયતિ છે, જે સંવેદ સંવાદતા છે, જે ઓર્ડર છે એને અનુરૂપ વર્તન એટલે ધર્મ. અને એને પછી બીજી વસ્તુ નાપી અશાંત, જે મનુષ્ય અશાંત છે એને પણ આ આત્મા પ્રાપ્ત ન થાય. અશાંતિ કેમ ઉત્પન્ન થાય? ઇન્દ્રિય લૌલ્યાત અશાંત અનુપરત. ઇન્દ્રિય લૌલ્યમ, ઇન્દ્રિયોની લોલુપતા, ઇન્દ્રિયોની વિષય પ્રત્યેની લોલુપતા આપણા મનને અશાંત કરે છે. અને તેથી બીજી વસ્તુ છે કે ચાલો આપણે ધીમે ધીમે દુષ્ચરિત્રમાંથી મુક્ત થયા, અર્થાત બહાર વર્તનની અંદર આપણું ચરિત્ર અધર્મ ના હોય પણ મનમાં એવું કર્યા કરતા હોઈએ તો પણ યોગ્ય નથી. આમ બહારથી બધું મારું વર્તન સારું હોય પણ મનમાં અનેક પ્રકારની લોલુપતા હોય, મનમાં અનેક પ્રકારની એવા ઇન્દ્રિયોના અને બીજા વિષયો પ્રત્યે અનેક પ્રકારની લોલુપતા મારામાં હોય તો મારું મન અશાંત જ રહેવાનું છે. અંતેથી અશાંત હે. માણસ શાંતિ ક્યારે પ્રાપ્ત કરે? મનમાંથી જ્યારે રાગ અને દ્વેષમાંથી મુક્ત થાય. એટલે બીજી વસ્તુ છે રાગ દ્વેષમાંથી મુક્તિ. પહેલું પગથિયું કહેવાય દમઃ. દમ અર્થાત પોતાના વર્તનનું નિયંત્રણ કે આત્મસંયમ, જેથી પોતાનાથી એવું અઘટિત કાર્ય ન થાય. અને એક વસ્તુ તેને દમ કહેવામાં આવે છે, દમન. અને બીજું પગથિયું શમ. શમ અર્થાત મનની શાંતિ. મનની શાંતિ ત્યારે મળે જ્યારે મન રાગ અને દ્વેષમાંથી મુક્ત થાય. રાગ અને દ્વેષ અર્થાત એ જ આપણે ઇન્દ્રિયની અંદર જે લોલુપતા છે રાગ અને દ્વેષના રૂપમાં વ્યક્ત થતી હોય, કોઈ વિષયને ભોગવવાની પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય એના પ્રત્યે રાગ હોય અને માટે એની એમાં જે અવરોધન માટે દ્વેષ હોય,
આમ ઇન્દ્રિયન લુલુપતામાંથી રાગ દ્વેષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવી એ બીજું પગથિયું. તો મન શાંત થાય. નાપી અસમાહિત અનેકાગ્રમના વિક્ષિપ્ત ચિત્ત. ત્રીજું, જેના મનમાં સમાધાન થયું નથી. પહેલા ઇન્દ્રિયના સ્તર પરનો કંટ્રોલ, વિવેક કે નિયંત્રણ. બીજું માનસિક સ્તર પર. ત્રીજું બૌદ્ધિક સ્તર પર. બુદ્ધિમાં સમાધાન થવું જોઈએ કે જીવનમાં હું શું ઈચ્છું છું, મહત્વ બુદ્ધિ મારી ક્યાં છે, જીવનમાં મારું શું ધ્યેય છે, શું પ્રાપ્ત કરવા ઈચ્છું છું, શેમાં મારી મહત્વ બુદ્ધિ છે. મત કર્મકૃત, મત પરમ, મત ભક્ત, સંગવર્જિત. ભગવાન ભક્તિની વ્યાખ્યા કરે છે મત કર્મકૃત, જે મારા માટે જ કર્મ કરે છે. મત પરમ, જે મને એના જીવનમાં પરમ ગણે છે, અર્થાત સર્વોત્કૃષ્ટ ગણે છે. આમ આપણા જીવનમાં કોનું સ્થાન સર્વોત્કૃષ્ટ છે, આપણા જીવનમાં કોનું સ્થાન સૌથી મહત્વનું છે, બસ આપણે હંમેશા એને જ ઈચ્છતા હોઈએ, એને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ. આ મનમાં સમાધાન થાય કે બસ એક જ વસ્તુ ઈચ્છું છું. આગળના મંત્રમાં જ એની વિગતવાર ચર્ચા કરવામાં આવી કે મનનું સમાધાન, હું શું ઈચ્છું છું, ઈશ્વરને ઈચ્છું છું, પરમાત્માને ઈચ્છું છું, સચ્ચિદાનંદ પૂર્ણ એને આત્મતયા ઈચ્છું છું. આ પ્રકારનું સમાધાન, જો મનમાં આ પ્રકારનું સમાધાન હશે તો મન પછી આડું અવળું બીજી ઈચ્છાઓ નહીં કરે, બીજા સંકલ્પો નહીં કરે. એટલે એક તો અનેક પ્રકારની ઈચ્છાઓ જન્મતી હોય, કારણ કે વિષય ભોગની ઈચ્છા છે, અને બીજા અનેક પ્રકારની ઈચ્છાઓ જન્મતી હોય, કારણ કે હજી બુદ્ધિમાં જે પ્રકારના ધ્યેયના ખ્યાલ હોય એ પ્રકારના ધ્યેયની ઈચ્છા જન્મે. આમ એક આપણે ઇમ્પલ્સિવ અર્થાત આવેગાત્મક ઈચ્છાઓ અને બીજી બૌદ્ધિક ઈચ્છાઓ. એક ઈચ્છા વિવેક પર આધાર રાખે છે, બીજી ઈચ્છા આપણા આવેગો પર આધાર રાખે છે. આમ આપણું આવેગાત્મક મન અનેક વસ્તુને અનુભવવા માટે અને એ રીતે પોતાને સંતોષ કે તૃપ્તિ પ્રાપ્ત કરવા ઈચ્છે, એ બધા આવેગો ઇન્દ્રિયના વિષયોના ભોગના રૂપમાં વ્યક્ત થતા હોય. ત્યારે બીજા પ્રકારની ઈચ્છાઓ જન્મે બુદ્ધિમાં કયા પ્રકારનો નિર્ણય છે કે જીવનમાં હું શું ઈચ્છું છું, જીવનું ધ્યેય શું છે, એ પ્રકારની એક સમજ. જો ધ્યેય સ્વર્ગ છે એમ માનતો હોવ તો એની પ્રાપ્તિ માટેનો એક પ્રયત્ન થાય. લોકો જાત જાતનું ઈચ્છતા હોય છે, આપણે બધા મોક્ષ જ ઈચ્છે છે, પણ મોક્ષનો ખ્યાલ જ લોકોને જુદો તો હોય છે. અર્થાત મોક્ષનો બધા મોક્ષ ઈચ્છે છે સમજ્યા, પણ મોક્ષનો મારો ખ્યાલ શું છે. ઘણા બધા વર્ષો પહેલા માઉન્ટ આબુમાં અમે ગયેલા, એક બહુ પ્રસિદ્ધ મહાત્મા પાસે ગયા અને એ મહાત્મા પૂછે કે શું કરો છો તમે લોકો, કે અમે તો ઉપનિષદ અભ્યાસ કરીએ છીએ. માઉન્ટ આબુમાં ગયેલા થોડા વખત માટે, ત્યાં ઉપનિષદ વગેરે અધ્યયન કરતા હતા વિદ્યાર્થીઓ. ક્યાં ઉપનિષદ કરતા હો, હવે કોઈ સંન્યાસી ઉપનિષદને સીધો એના પર આઘાત કરે એટલે અમે તો એકદમ આંચકો લાગે. ઉપનિષદ મેં ક્યાં હે એમ કરીને એમણે તો શાસ્ત્રોની બરાબર ટીકા કરવા માંડી તો આપણે બોલી પણ ના શકીએ. ઘણી વાર આપણે એટલા અવાજ થઈ જઈએ. પછી એમ કહ્યું કે મહારાજ આપ શું ઈચ્છો છો, આપશે હું શું કરો છો. એ પછી મહારાજે એમની આંતરિક ઈચ્છા પ્રગટ કરી, પોતે શું ઈચ્છે છે, આ ફલાણા ફલાણા નક્ષત્રમાં જો પેલો તારો છે ત્યાં હું જવાનું છું. એમને ક્યાં જવું છે, કોઈક તારામાં, કોઈક એવા લોકમાં જવાની એમની ઈચ્છા છે. એની બધી સાધના તો ગુફામાં બેસીને બહુ સાધના કરે, પણ આની સાધના કોની કરે, ત્યાં જવાની. અને એટલા માટે બધું આપણે કરતા હોઈએ, પણ એની પાછળનું કોઈ ધ્યેયની આપણી શું સમજ છે, એ બહુ અગત્યની વસ્તુ છે. આમ જીવનના ધ્યેય માટેની સમજ, જેની ચર્ચા આગળના મંત્રમાં કરવામાં આવી, યમે વૈશ્ય વૃણતે તેન લભ્ય. જે માત્ર પરમાત્માને જ ઈચ્છતો હોય, બીજું કંઈ ન ઈચ્છતો હોય, એને કહેવાય મનનું સમાધાન. એટલે મન બીજી કોઈ વસ્તુ ન ઈચ્છે, મન આપોઆપ એમાં એકાગ્ર થાય. મન જે ઈચ્છતું હોય એમાં એકાગ્ર થાય. મનમાં અનેક ઈચ્છા હોય તો એકાગ્ર ના થાય, કારણ કે મન અનેક વસ્તુમાં જાય અને મનની બધી ઈચ્છાઓ છેવટે આ એક જ ઈચ્છાની પરિણામે એને કહે છે સમાધાન. આપણે ગુજરાતીમાં જેમ સમાધાન, એ જ સમાધાન જીવન વિશે સમાધાન. એમને સમાધાન થયું, મારે તો મોક્ષ જોયો છે, બીજું કાંઈ નથી જોયતું, આવું સમાધાન. જો કે અહીં સમાધાનનો અર્થ કયો છે, એકાગ્રમના અવિક્ષિપ્ત ચિત્ત, જેનું મનમાં એકાગ્રતા છે, જેના મનમાં કોઈ વિક્ષેપ નથી.
પણ વિક્ષેપનું કારણ શું? એક વિક્ષેપનું કારણ છે રાગદ્વેષ. બીજા વિક્ષેપનું કારણ શું? કે હું અનેક વધશું ઈચ્છું છું. વ્યવસાયાત્મિકા બુદ્ધિ એકેહ કુરુનંદન બહુ શાખા હ્યનંતાશ્ચ બુદ્ધયો વ્યવસાયના. ભગવાન કહે છે ગીતામાં કે આ શ્રેય માર્ગ પર એક વ્યવસાયાત્મિકા બુદ્ધિ, મનમાં વ્યવસાય થઈ જવો જોઈએ, વ્યવસાય તો નિશ્ચય થવો જોઈએ. બહુ શાખા હ્યનંતાશ્ચ બુદ્ધયઃ અવ્યવસાયના, જેમના જીવનમાં આ પ્રકારનો નિશ્ચય થયો નથી આવતો, એ લોકો નિશ્ચય વારંવાર બદલાયા કરતા હોય છે. જેના એક નિશ્ચય થઈ ગયો કે મારે માત્ર મોક્ષ જોઈએ, આત્મજ્ઞાન જ જોઈએ, અભેદ તે આત્માને જાણવાનું છે, બસ એનું એકવાર નિશ્ચય થઈ ગયો, પછી એનું મન ક્યાંય પણ બીજે મનમાં કોઈ વિક્ષેપ થવાનું નથી, મનમાં પછી મન ચલાયમાન થવાનું નથી. પણ જે કોઈ મર્યાદિત વસ્તુ ઈચ્છતો હોય કે બસ મારે તો સંપત્તિ જોઈએ, એને પ્રાપ્ત થાય પછી કે નહીં આ તો પૂરતું નથી, એ તરત મન બીજી ઈચ્છા કરવાનું. મારો પ્રતિષ્ઠા જો એ પ્રાપ્ત થાય એ પણ પૂરતી નથી, મન ત્રીજી ઈચ્છા કરે. મારે સત્તા જોઈએ એ પ્રાપ્ત થાય એ નથી પૂરતી, પછી ચોથી ઈચ્છા કરે. સ્વર્ગ જોઈએ એ પ્રાપ્ત થાય એ પૂરતું નથી, તો વળી કોઈ નક્ષત્રમાં જવાની ઈચ્છા થાય. એમ કરીને કોઈ પણ મર્યાદિત વસ્તુની ઈચ્છા હશે તો ઈચ્છાની પૂર્તિ થયા પછી આપણે ખબર પડશે કે આ ઈચ્છા પૂરી થયા છતાં પણ હજી હું તો અપૂર્ણ જ છું. અને માટે એક ઈચ્છા પૂરી થયા પછી એ બીજી ઈચ્છાને આપોઆપ જ ઉત્પન્ન કરતી હોય, કારણ કે એ ઈચ્છા પૂરી થયા પછી પણ મને જ્ઞાન હોય છે કે આ ઈચ્છા પૂરી થયા છતાં પણ હજી હું તો અધૂરો જ છું. પહેલા કેવો હતો હું? અનકમ્ફર્ટેબલી મિઝરેબલ. સ્વામી દયાનંદજીને પૂછ્યું કે મહારાજ હિન્દુસ્તાનમાં અને અમેરિકામાં શું તફાવત, કે આટલો તફાવત કે ભારતમાં લોકો અનકમ્ફર્ટેબલી મિઝરેબલ અને અમેરિકામાં લોકો કમ્ફર્ટેબલી મિઝરેબલ. અર્થાત હિન્દુસ્તાનમાં લોકો અગવડ અગવડ સાથે દુઃખી છે, અમેરિકામાં લોકો સગવડ સાથે દુઃખી છે. આટલો જ ફેર છે. કે બધી વસ્તુ આ ભૌતિક પ્રાપ્તિઓ આપણે સગવડ આપી શકે ના, એને માટે એનો કોઈ વિરોધ પણ નથી, સગવડની માણસે જરૂર છે, પરંતુ એનાથી પેલો મૂળભૂત પ્રશ્ન ઉકેલવાનો નથી. મૂળભૂત પ્રશ્નનો વિવેકથી જ ઉકેલે, જેથી એ પ્રકારનો વિવેક આમ એને આપણે સમાધાન કહીશું તો પછી મનમાં વિક્ષેપ ના હોય. એટલે અવિક્ષિપ્ત ચિત્ત આવું સમાધાન થયા પછી પણ ન શાંત માનસો આપી સમાહિત ચિત્તો બી સન્ન સમાધાન ફલાદિત્વાત. હજી પણ મોક્ષની એવી સ્પષ્ટ, મોક્ષ મને જોઈએ છે, અને છતાં મોક્ષ માટે એવી સમજ ના હોય કે આ મોક્ષ એટલે કે અભેદ તયા આત્મા જોઈએ છે. છતાં મને દુનિયાની કોઈ ઈચ્છા નહીં સ્વામીજી, મને કોઈ ઈચ્છતો જ નથી. શું ઈચ્છું? મોક્ષ ઈચ્છું છું. મોક્ષ એટલે શું? મોક્ષ માટે મારો એવો ખ્યાલ કે મોક્ષ અર્થાત પરમાત્માને પ્રાપ્ત કરો, જે પરમાત્માથી ભિન્ન છે એવા પરમાત્માને પ્રાપ્ત કરો, કે અનુભવ કરવો, કઈ સિદ્ધિઓ પ્રાપ્ત કરી. એમ ઘણી વાર માણસ ભૌતિક સિદ્ધિઓની અપેક્ષા ના હોય, પણ કોઈ આંતરિક કે એવી આધ્યાત્મિક સિદ્ધિઓ ઈચ્છતા હોય. અર્થાત જે કંઈ હું સાધન કરું છું એ સાધનના પરિણામે કોઈ કોઈ પ્રકારની વિશેષતા પ્રાપ્ત થાય, સિદ્ધિ પ્રાપ્ત થાય, શક્તિ પ્રાપ્ત થાય, કંઈક અનુભવ પ્રાપ્ત, કશુંક પ્રાપ્ત થાય. કંઈ પણ સૂક્ષ્મ વસ્તુની પ્રાપ્તિની ઈચ્છા હોય તો મનમાં એટલી તો એટલો અજંપો રહેવાનો છે. આ ઈચ્છા હંમેશા અજંપો ઉત્પન્ન કરે. ઈચ્છા જ્યારે મનમાં હોય ત્યારે મનમાં જંપ ન હોય. ઈચ્છા એક કીડા જેવી છે, અને કીડો જેમ કાનમાં પ્રવેશેલો હોય અને અંદર સળગતો હોય તો જેમ આપણે ક્યારેય શાંતિથી ન બેસી શકીએ, આમ ઈચ્છારૂપી કીડો આપણા મનમાં સળગતો હોય ત્યાં સુધી આપણે જંપ ન હોય. હવે આ ઈચ્છા બહુ સૂક્ષ્મ છે. પહેલી ઈચ્છા સ્થૂળ હતી, એને માણસ માત્ર અધર્મ કર્યા, પાપ કર્મ કેમ કરતો? બહુ સ્થૂળ ઈચ્છાને કારણે. પછી ધર્મ કર્મ કરે તોય પણ અનેક પ્રકારે ભોગવું ઈચ્છા હોય તો પણ અશાંતિ. એ ભોગવાની ઈચ્છા જતી રહી અને મોક્ષ આવે તો પણ એક અશાંતિ રહી જાય. જે મોક્ષની મારી વ્યાખ્યા એવી હોય કે મોક્ષ એટલે કોઈ પ્રકારનો અનુભવ, મોક્ષ એટલે કોઈ સ્થાનની પ્રાપ્તિ, મોક્ષ એટલે કોઈ લોકની પ્રાપ્તિ, આ પ્રકારની પ્રાપ્તિની જ્યારે ઈચ્છા હોય તો મનમાં એ ઈચ્છાનો એક જ્યાં ખીરો સ્વરૂપ હોય એ એટલા પ્રકારની અશાંતિ ઉત્પન્ન કરે. એટલે મોક્ષ પણ કેવો? મોક્ષ એટલે જ્ઞાન અભેદ થયા, જ્ઞાન અભેદ થયા. અર્થાત આ જ્ઞાન દ્વારા કે આ કોઈ પણ આધ્યાત્મિક સાધન દ્વારા પણ હું કંઈ પ્રાપ્ત કરવા ઈચ્છતો નથી. એટલે સમાહિત ચિત્તો વિસન્ન સમાધાન ફલાદિત્વાત.
मनुष्य एकाग्र चित्त होय अने एकाग्र चित्त थी कई ध्यान करतो होय अने छता पण ए ध्यान द्वारा कशुक फल प्राप्त करवा इच्छतो होय न आपने याद कारण के ये वस्तु ने मन में इतना प्रमाण अशांति उत्पन्न करे छे अने अशांति अर्थात भेद के द्वैत अंतो आ अभेद तया आत्मा प्राप्त न थाय अशांत मनस व्यापृत चित्त है अंते थी चित्त नो सूक्ष्म व्यापार रही गया होय आम चित्त नो व्यापार ज्यां सुधी होय त्यां सुधी आपणा मन में एटले अशांति होय त्यां सुधी मन आ द्वैत नो कल्पना करतु होय अध्यारोप करतु होय त्यां सुधी अभेदतया आत्मनु ज्ञान न थई शके अंते थी आत्मज्ञान में जे अवरोधो छे एनी वात करवामां आवे आत्मज्ञान में क्या क्या अवरोधो छे दुश्चरित्र पहलो अवरोध इंद्रिय लोलुपता बीजो अवरोध जीवमां समाधानो अभाव विवेकनो अभाव ए त्रीजो अवरोध अने छेवटे विवेक उपरांत ए विवेकमां पण स्पष्टता अभेदनो अभाव ए चौथो अवरोध आम धीमे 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 आपणो अवरोध दूर करता जाइए पहलू पगथिये कि मारुं चरित्र सच्चरित्र होवुं जोईए दुश्चरित्रमांथी निवृत्ति बीजी वस्तु छे इंद्रिय लोलुपतामांथी निवृत्ति त्रीजी वस्तु छे अविवेकमांथी निवृत्ति अने चौथी वस्तु छे भेदमांथी निवृत्ति आ निवृत्ति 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 अभी निवृत्ति आनुं नाम संन्यास आम आ प्रकारना संन्यास नहीं पहलो संन्यास शेनो करवानो दुश्चरित्रनो संन्यास बाकी बधाए कर्म छोड़ी देवू ने दुश्चरित्र ना छोड़ू तो ये कोई संन्यास नहीं दुश्चरित्रनो संन्यास इंद्रिय लोलुपतानो संन्यास अने पछी छे अविवेकनो संन्यास अने पछी छे भेदभावनानो संन्यास आम तो प्रज्ञानेन ब्रह्म विज्ञानेन एनम प्रकृतम आत्मानम आत्मयात खरेखर तो न आत्मयात એટલે કે બ્રહ્મ જ્ઞાન વડે પણ જો આટલી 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 તૈયારી ન હોય તો બ્રહ્મ જ્ઞાન વડે અર્થાત બ્રહ્મ જ્ઞાનની સાધના વડે પણ મનુષ્યને આત્મા પ્રાપ્ત ન થાય આનો શબ્દાર્થ એવો થાય કે બ્રહ્મ જ્ઞાન થયું તોય પણ જો માણસના જીવનમાં દુશ્ચરિત્રમાંથી નિવૃત્તિ ન હોય ઇન્દ્રિય લોલુપતામાંથી નિવૃત્તિ એટલે ભગવાન કદાચ પ્રસન્ન થાય આગળ કહ્યું કે ઈશ્વર પ્રસન્ન થાય ત્યારે એ પોતાનું સ્વરૂપ આ સાધક સમક્ષ પ્રગટ કરે ધારો કે ભગવાન કોઈ કારણ છે પ્રસન્ન થઈ પણ ગયો થવાની શક્યતા નથી જ કોઈ પણ કદાચ થઈ ગયો અને એ રીતે તો પણ એ મનુષ્ય આત્માને કે મોક્ષને પ્રાપ્ત ન કરી શકે જો એનામાં આ પ્રકારના અવરોધો દૂર ન થયા હોય તો આ અવરોધ હોય તો ભગવાન પ્રસન્ન થાય કે પ્રગટ થાય કોઈ શક્યતા જ નથી પણ કહે છે પ્રજ્ઞાનેન બ્રહ્મ જ્ઞાનેન બ્રહ્મ વિજ્ઞાનેન આમ બ્રહ્મ જ્ઞાન દ્વારા અથવા જેને બ્રહ્મ જ્ઞાન કહેવામાં આવે એના દ્વારા પણ આત્મા પ્રાપ્ત ન થાય જો આ પ્રકારના અવરોધમાંથી મનુષ્ય મુક્ત ન થયો હોય તત વિપરીત હે પ્રાપ્ત્યા આના કદાચ વિરુદ્ધ છે એ મનુષ્ય જરૂર પ્રાપ્ત કરે એ માટે કહે છે આગળ યસ્તુ દુશ્ચરિતાત વિરતઃ इंद्रियलौल्याच्च समाहितचित्तः समाधानफलादपि उपशान्तमानसश्च आचार्यवान् प्रज्ञानेन यथोक्तमात्मानं प्राप्नोति यस्तु परंतु जे दुश्चरिता विरतः अर्थात जे दुश्चरित्रमाथी निवृत्त थयो छे इंद्रिय लौल्याच विरतः इंद्रिय लौल्या एटले इंद्रियनी लोलुपतामाथी पण निवृत्त थयो छे समाहित चित्त अर्थात जेनु एकाग्र चित्त छे समाधान फलादि उपशांत मानसः આમ ચિત્તની એકાગ્રતામાંથી પણ કોઈ પ્રકારના ફળની અપેક્ષામાંથી પણ જે મુક્ત થયો છે આમ ફળની અંતિમ અપેક્ષાઓની મુક્તિ એટલે ત્યાં શંકરાચાર્ય બીજા અધ્યાયમાં કહે છે ત્યારે ભગવાન કહે યોગસ્થ કુરુ કર્માણી સંગમ ત્યક્ત્વા ધનંજય સિદ્ધ સિદ્ધો સમો ભૂત્વા સમત્વમ યોગ ઉચ્યતે સંગમ ત્યક્ત્વા
કે કર્મ ફળની આસક્તિનો ત્યાગ કરીને તું કર્મ કર. શંકરાચાર્ય સમજાવે છે કે કયા કેટલા કેટલા સ્તર સુધીની આસક્તિનો ત્યાગ. આ કર્મથી ઈશ્વર પ્રસન્ન થાય, ક્યાં કર્મથી મને મોક્ષ પ્રાપ્ત, એ પ્રકારની પણ ઈચ્છામાંથી મુક્ત. ટૂંકમાં એવા પ્રકારની પણ ઈચ્છા તો જ મન પૂરેપૂરું સમાહિત બને. એટલે કે એકાગ્ર ચિત્તથી કે આધ્યાત્મિક સાધનાથી પણ કહીને કે હું પ્રાપ્ત કરીશ, આ પ્રકારની ઈચ્છા એમાંથી પણ મુક્તિ. માં આચાર્યવાન, જરૂર આ બધું એટલું પૂરતું નથી, આચાર્યવાન. આ પ્રકારે મનની તૈયારી થયા પછી આચાર્ય ગુરુ પાસે જવાનું, શ્રવણ મનન નિધિધ્યાસન આ બધી જે સાધન છે એ સાથે. પ્રજ્ઞાનેન યથોક્તમ આત્માનમ પ્રાપ્નોતિ, એને પ્રજ્ઞા અર્થાત આત્મજ્ઞાન પ્રાપ્ત થાય એ દ્વારા એ આ યથોક્તમ આત્માનમ. આત્મા કયો? આત્મા આ શરીરમ શરીરેશુ અનવસ્થેશુ અવસ્થિતમ મહાંતમ વિભુમ આત્મા, એને પ્રાપ્ત કરીને આત્માને પ્રાપ્ત કરે છે. પછી આગળ કહે છે છેલ્લા મંત્રમાં, વળી 25મા મંત્રમાં બ્રહ્મ અર્થાત પરમાત્મા કેટલો પ્રાપ્ત કરવો કેટલો મુશ્કેલ છે બતાવે છે. અર્થાત આ રીતે જે મનુષ્ય સાધન સંબંધ બન્યો નથી, આંતરિક સંપત્તિ જેણે પ્રાપ્ત ન કરી હોય એ મનુષ્ય માટે આ પરમાત્મા કેટલો દુર્લભ કે કેટલો કઠિન છે, એને પ્રાપ્ત કરવાની કઠિનતા મળી પડ્યા 25મા મંત્રમાં યમરાજા બતાવે છે. યસ્ય બ્રહ્મ ચ ક્ષત્રમ ચ ઉભે ભવત ઓદનઃ મૃત્યુર્યસ્યોપસેચનમ કૈથાવેદયત્ર સહ. કેશે યમરાજા, યસ્ય બ્રહ્મ ચ ક્ષત્રમ ચ ઉભે ભવતઃ ઓદનઃ. બ્રહ્મ એટલે બ્રાહ્મણ, ક્ષત્રિય ક્ષત્રિય. આ બ્રાહ્મણ અને ક્ષત્રિય પણ જેના માટે ઓદન એટલે ભાત સમાન છે, જે પરમાત્મા. પરમાત્મા સર્વહર, સર્વનું હરણ કરનારા પરમાત્મા, સર્વને ગળી જનારા પરમાત્મા, એ શું શું ગળી જાય છે કે બ્રાહ્મણ અને ક્ષત્રિય તેના માટે ભાત સમાન છે. મૃત્યુ યસ્ય ઉપસેચનમ, અને મૃત્યુ જેનો ઉપસેચન એટલે અથાણા સમાન છે કે ચટણી સમાન છે. આમ ભાત કે ખીચડી, ખીચડી ખાવામાં અથાણું હોય તો બસ બરાબર, કંઈ બીજું ના જોઈએ. એકલી ખીચડી ખાવા કરતા શાક કે અથાણું હોય તો આમ ખીચડી ઓ આનંદ દેખાવાય. તો મૃત્યુ જેના માટે અથાણા સમાન છે, બ્રાહ્મણ અને ક્ષત્રિય જેના માટે ખીચડી સમાન છે, ગુજરાતમાં ખીચડી અને તામિલનાડુમાં ભાત, એ લોકો તો ભાતમાં અથાણું નાખીને જ ખાઈ જાય. આપણે ભાત ને અથાણું કરતા ખીચડી ને અથાણું ખાઈએ. મૃત્યુ યસ્ય ઉપસેચન, ઉપસેચન એટલે અથાણું અથવા ચટણી અથવા શાક. કૈથા વેદ યત્ર સહ, ઓ પરમાત્મા જે આ બધાનો આહાર કરતો હોય એ પરમાત્મા ક્યાં છે અને કોણ જાણી શકે? અર્થાત કોઈ ના જાણી શકે, કોઈ સાધન સંપન્ન મનુષ્ય જ એને જાણી શકે. એમ એને જાણવાનું કેટલું કેટલું કઠિન છે, એ કેવો દુર્વિઘ્ન છે. જ્યાં સુધી સાધન સંપત્તિ કે અધિકાર તો પ્રાપ્ત ન થયું હોય ત્યાં સુધી આત્મા જાણવો કેટલો કઠિન છે એ વસ્તુ બતાવે છે. આમાં શંકરાચાર્યજી સમજાવે છે ભાષ્યમાં, યસ્તુ અનેવં ભૂતઃ યસ્ય આત્મનઃ બ્રહ્મ ચ ક્ષત્રમ ચ બ્રહ્મ ક્ષત્રે સર્વધર્મ વિધારકેપિ સર્વધર્મ વિધારકે અપિ સર્વત્રાણ ભૂતે ઉભે ઓદનઃ અશનમ ભવતઃ સ્યાતાં. યસ્તુ અનેવં ભૂતઃ,
જે એવમ ભૂત નથી, જે આ પ્રકારનો નથી, આ સાત જે દુષ્ચરિત્રમાંથી મુક્ત થયો નથી, જે ઇન્દ્રિય લૌલુપ્તામાંથી મુક્ત થયો નથી, આવો મનુષ્ય છે એ કેવી રીતે પરમાત્માને જાણી શકે? જે અત્યંત સ્થૂળ સ્તર પર હોય એ સૂક્ષ્મથી સૂક્ષ્મ પરમાત્માને કેમ જાણી શકે? અર્થાત જે પરમાત્મા સર્વ વ્યવહાર જતી થશે, આ વ્યવહારમાં જ અત્યંત ગૂંચવાયેલો માણસ, વ્યવહારમાં જ ખૂંપેલો માણસ, વ્યવહારથી પર જે પરમાત્માને કેમ જાણી શકે? એનો કહેવાનો ભાવાર્થ છે, તો જે મનુષ્ય વ્યવહારથી પર થઈ શકતો હોય, વ્યવહારનો અર્થ કયો? દુષ્ચરિત્ર, ઇન્દ્રિય લોલુપતા, રાગ દ્વેષ અસમાધાન, આ બધા અનવ્યવહાર, આ બધાથી જે મુક્ત ન થયો હોય તે આ સર્વ વ્યવહારથી પર જે પરમાત્મા અતીત પરમાત્મા છે એને કેમ પામી શકે? એટલે યસ્તુ અનેવમ ભૂત, અને તેથી જે એવમ ભૂત નથી, આ પ્રકારની સાધન સંપત્તિને પ્રાપ્ત કરી નથી, એ આ પરમાત્માને કેમ જાણી શકે? એ કહેવાનો હેતુ છે. પરમાત્મા કયો છે? યસ્ય આત્મન બ્રહ્મ ચ ક્ષત્રમ ચ બ્રહ્મ ક્ષત્રે સર્વ ધર્મ વિધારકે. બ્રાહ્મણ અને ક્ષત્રિય એનો અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમ બ્રાહ્મણ અને ક્ષત્રિયના ઉલ્લેખથી ચારે વર્ણનો ઉલ્લેખ સમજવાનો, એટલે કે બધા મનુષ્ય માત્રનો ઉલ્લેખ સમજવાનો, અર્થાત પ્રાણી માત્રનો ઉલ્લેખ સમજવાનો, અર્થાત સચરાચર જગતનો ઉલ્લેખ સમજવાનો. સમગ્ર જગતની અંદર મનુષ્ય એ સર્વશ્રેષ્ઠ છે, માટે એનું નામ દે એટલે બધા આવી જાય. મનુષ્યમાં પણ બ્રહ્મા બ્રાહ્મણ અને ક્ષત્રિય સર્વશ્રેષ્ઠ છે, એના માટે એમના ઉલ્લેખથી બધા ઉલ્લેખ આવી ગયો. બ્રાહ્મણ અને ક્ષત્રિય એમની માનસિક સ્થિતિ પ્રમાણે, એટલે ડિસ્પોઝિશન ઓફ માઇન્ડ, આપણા મનની ગુણવત્તા પ્રમાણે બ્રાહ્મણ અને ક્ષત્રિય નક્કી થાય. એટલે કે જે સર્વ ધર્મ વિધારકે, આ બધા ધર્મને ધર્મનું રક્ષણ કરનારા, ધર્મને ધારણ કરનારા. બ્રાહ્મણ એ જ્ઞાન દ્વારા અને ધર્મના પ્રચાર દ્વારા, અને ક્ષત્રિય ધર્મના અનુષ્ઠાન દ્વારા અને ધર્મના રક્ષણ દ્વારા આ ધર્મનું રક્ષણ કરે છે. આમ ધર્મનું રક્ષણ બે રીતે થાય. એક તો પહેલાં ધર્મનું જ્ઞાન હોવું જોઈએ, અને બીજું ધર્મનું આચરણ હોવું જોઈએ. આમ બ્રાહ્મણ જ્ઞાન દ્વારા અને ધર્મના ઉપદેશ દ્વારા, અને ક્ષત્રિય ધર્મના આચરણ દ્વારા, અને જોવા જોઈએ ધર્મના રક્ષણ દ્વારા ધર્મનું આચરણ અને અધર્મનો સામનો. ક્ષત્રિયમાં બંને વસ્તુ છે, ક્ષત્રિય ધર્મ આચરણમાં કરતો હોય છે, અને જો જોડે અધર્મનો સામનો પણ કરતો હોય છે. અને બ્રાહ્મણને બે વસ્તુ હોય, ધર્મનું જ્ઞાન પણ હોય અને ધર્મનું આચરણ પણ હોય અને ધર્મનો ઉપદેશ પણ હોય. આમ બ્રાહ્મણ એટલે જેને ધર્મનું કે શાસ્ત્રનું જ્ઞાન છે, એ શાસ્ત્રનું આચરણ છે અને જોડે શાસ્ત્રનો ઉપદેશ છે. અને ક્ષત્રિય એટલે પણ જે ધર્મનું આચરણ કરે છે અને જોડે ધર્મનું રક્ષણ કરે છે. એમ બ્રાહ્મણ અને ક્ષત્રિય બંને મળીને આ ધર્મનું રક્ષણ કરનારા છે. જો ધર્મનું રક્ષણ થાય તો સમગ્ર સમાજનું રક્ષણ થાય, અને મનુષ્ય સમાજનું રક્ષણ થાય તો જગતનું રક્ષણ થાય. મનુષ્ય ધારતા જગતનો નાશ કરી શકે અધર્મથી, અને તેથી કારણ કે અધર્મનો એટલે પછી તો અનેક રાગ દ્વેષ, અનેક પ્રકારનો કલહ અને પરસ્પરનો નાશ કરનારો. બોલો અહીંથી એટમ બોમ્બ ફોડે, બોલો ત્યાંથી ફોડે, એ કામ પતી ગયું. અત્યારે છ કે સાત દેશોમાં છે, બધાએ તે બટન દબાવે, આખી દુનિયાનો નાશ થઈ જાય. દુનિયા આપણા માટે દુનિયા પૃથ્વી, આપણે કંઈ દુનિયાનો નાશ તો કરી શકવાના નથી, પણ પૃથ્વીનો નાશ કરી દઈએ આપણે. તેથી ધર્મ જગતનું ક્યારે રક્ષણ થાય? ધર્મનું રક્ષણ થાય ત્યારે. ધર્મનું રક્ષણ ક્યારે થાય? એના બે રક્ષકો બ્રાહ્મણ અને ક્ષત્રિયનું રક્ષણ કરે ત્યારે. એટલે કે સર્વ ધર્મ વિધારકે, સર્વત્રાણ ભૂતે સર્વનું રક્ષણ કરનારા. ઉભે ઓદન અશનમ ભવતઃ સ્યાદામ, એ આ બધા પરમાત્મા માટે તો ભાત સમાન છે, બધાને ગળી જાય, ઓગળી જાય છે. એટલે આપણે તો ભાત ખાઈએ, પહેલાં તો ભાત આમ સીધા અંદર જ જતા રહે. દક્ષિણ ભારતની અંદર આ લોકો ભાતમાં એક મોટી થાળી ભરી લેવા, પછી એના આમ થોડો ચોળીને પછી એના દડા બનાવે, એના લાડુ બનાવે. એટલે પછી બહુ તકલીફ, એટલે એ લોકો શું કરે, બહાર જ એનું કામ પતાવી નાખે, એને ચાવવાની જરૂર ના પડે. એ લોકો ભાત ખાતા પહેલાં ભાતને બરાબર મસળે, અને તેથી પછી મોંમાં એને મસળવાની જરૂર ના પડે. મસળાયા પછી એને સરળ બનાવવા માટે એના નાના નાના દડા બનાવે, અને પછી તમે તો જોતા જ રહો, બે મિનિટમાં બધા દડા ફટફટફટ એકદમ ઉતરી જાય બધા. જે આ ભાત એટલે આમ સરળતાથી એકદમ ઉતરી જાય, ખબર પણ ના પડે.
ब्राह्मण क्षत्रिय अर्थात ब्राह्मण ने क्षत्रिय थी जेनो उपलक्षण करवामां आव्युं छे सचराचर जगत आ भगवान माटे के परमात्मा माटे भात समान ए बधाने गळी जाय प्रलय समय आ परमात्मा समग्र जगत ने गळी जाय ओ अर्थात समग्र जगत नो अधिष्ठान उपादान कारण परमात्मा अने गवा माटे अने सहाय कोण है मृत्यु यस्य उपसेचनम कहेजे सर्व आगे पछी कहेजे एटले ओदनम ओदन अशनम भवतः स्याताम पछी आगे कहेजे सर्वहरोपी मृत्युः यस्योपसेचनम् इव ओदनस्य अशनत्वेपि अपर्याप्तः तं प्राकृतबुद्धिः यथोक्त साधनरहितः सन् कैत्था इत्थम् एवं यतो यथोक्त साधनं विना न नहीं यथोक्त साधनवान इव इत्यर्थः वेद विजानाति यत्र स आत्मेति सर्वहरोपि मृत्युः आ मृत्यु केवो छे मृत्यु सर्वहरश्चाहम भगवान कहे छे सर्व हरण करनार मृत्यु कालो जगत भक्षक है समग्र जगत नु भक्षण करनार काल नु पण भक्षण करे छे माने शुं कहे मृत्युंजय मृत्यु काल नु पण विजय प्राप्त करे छे अथवा काल काल है काल नु पण काल छे काल कालाय नमः भगवान शिवजी ने कहे छे काल नु पण काल छे अर्थात काल नु पण भक्षण हरण करनार छे का सर्वहरोपी मृत्युः आ मृत्यु के का जे समग्र जगत नु भक्षण करनारो छे एनु पण ए यस्य उपसेचनम इव ए जाने के एनो अथाण समान छे मृत्यु नो हिसाब पण नथी एटले के ए कहे छे के ओदनस्य अशनत्वे भी अपर्याप्त है अथाण कोने कहेवाय जे खावा माटे पण उपयोगी नथी एटले खावा माटे पर्याप्त नथी के पेट ना भराय चटनी थी पेट भराय नहीं भात थी पेट भराय अथाणु के चटनी देवी जी ने पेट पर ना भरा मृत्यु नु स्थान क्यों है चटनी तब जरा भात खाओ तेरे जो अथाणु पर खवाई जाए एने जुदू खाने जरूर ना पड़े तेम जरा जगत नु भक्षण करे तेरे मृत्यु नु भक्षण करी जाए अथवा अथाणु जो भात खाओ वाले उपयोगी थाय ते मृत्यु आ जगत ना भक्षण वाले ने उपयोगी थाय छे एवा परमात्मा जगत नु अने काल नु भक्षण करे एटले अहीं नीचे फूटनोट में लखे छे टिप्पणी में नचिकेता पूछलु अन्यत्र धर्मात अन्यत्र धर्मात ब्राह्मण क्षत्रिय धर्म नु सूचन करे छे एना दी पर मृत्यु अधर्म नु सूचन करे एना दी पर आ परमात्मा कहे धर्म अने अधर्म दी पर एवं कई उल्लेख छे यहाँ कटाक्षितम भवते कटाक्षितम एटले ए प्रकार नु एक सूक्ष्म आ प्रकार नु सूचन छे पण केनो भाव रहे छे के आ परमात्मा जे समग्र जगत नु પોતાનામાં સમાવેશ કરે છે અર્થાત આ જગતનો સમાવેશ થયા પછી પણ જે એવો ને એવો જ રહે છે અર્થાત જ્યાં સમગ્ર જગતનું અધિષ્ઠાન છે સમગ્ર જગત થી પર છે જે અધ્યારૂપ છે એમાં સર્જન પાલન લય આ બાદ બધી પ્રક્રિયાઓ અધ્યારૂપના સ્તરે થતી હોય આ સર્વનું જે આ સર્વનું અધિષ્ઠાન જે છે જેના પર આ સર્વ અધ્યારોપ થઈ રહ્યો છે એવું પરમાત્મા कहिथा एवं यथोक्त साधनवान यत्र स्वे महिमनी सह विश्वोपसंहर्ता वर्तते तथा भूतम तम को वेद इति संबंध आनंदगिरि कहे यत्र स्वे महिमनी एम ए परमात्मा तो पोताना महिमा में जत अतीत छे अंदे जी आ भगवान ने कहो चतुष्पाद कहे छे अंदे जी त्रिपादस्य मृतम दिवि त्रिपाद ऊर्ध्व उदयित पुरुष है पादोस्य विश्व विश्वम अभवत अंदे जी भगवान को चतुष्पाद त्रण पाद तो पर से एक पाद ले एक अंश में ध्यान जगत नु सर्जन पालन लय तो आज पादोस्य विश्व भूतानि त्रिपादस्य अमृतम देवी आ बाद प्राणियों के जगत ने एक पाद मा दी एक अंश में जन्म ना छे એટલે अथवा बहु नहीं तेन किम ज्ञातेन तवार्जन विष्टव्याहमिदं कृष्णं एकांशेन स्थितो जगत
हे अर्जुन मारी बधी विभूति जाने तो अंतावन नहीं, कारण के आ बधी विभूति मात्र व्यावहारिक स्तरे से अर्थात व्यक्त स्तरे से अधिष्ठान अमारा एक अंश थी समग्र जगत ने धारण करने हूँ रहेलो छू अर्थात हूँ आ सर्व व्यवहारिक जगत थी पर छू व्यवहारिक जगत में सर्वत्र व्याप्त छू अने जो रे ए सर्व थी पर छू आ बंधे तेने जाणवानो छे परंतु मनुष्य व्यवहार जाति तो न बनी सके ज्यादा व्यवहार साथे एने हिसाब पतावे नहीं त्या सुधी ज्यादा व्यवहार शुद्धि न थयो त्या सुधी मनुष्य व्यवहार थी पर न थई सके कोई वस्तु पर थवु होय तो शुद्धिकरण थवु जोईए कर्म थी पर थवु होय कर्म त्याग करवा तो कर्म नु शुद्धि थवी जोईए व्यवहार नो त्याग करो तो व्यवहार नो शुद्धिकरण पहला थवु जोईए ईश्वर नो त्याग न थाय कारण के एनो भौतिक त्याग थाय तो पण सूक्ष्म रीते मारी साथे जवानो छे आ वस्तु ने भूली जाइए ए पछी आपणा मन में कोई प्रकार विक्षेप उत्पन्न न करे एनी खोट आपणे न सारे त्यारे साचो त्याग कहेवाय આમ વ્યવહારનો ત્યાગ કર્યા પછી પણ આ પેલું જતું રહ્યું પેલા વગર રહી ગયો અને પેલો લઈ ગયો એમ આપણે થયા કરતો એનો અર્થ એ થયો કે ભલે બહારથી આપણે ત્યાગ કર્યો પણ અંદરથી આપણે ત્યાગ નથી કર્યો અંદરથી વ્યવહાર સાથે હિસાબ આપણે પતાવ્યો હોય અર્થાત એનું શુદ્ધિકરણ થયું હોય સાત્વિક આપણે બન્યા હોઈએ આમ રજસ અને તમસ રાગ અને દ્વેષ હોય ત્યાંથી તો આપણે આ વ્યવહારો બંધાયેલા છે ક્યારે વ્યવહારમાંથી મુક્ત ન થઈએ સાત્વિક જ્યારે બનીએ ત્યારે આ વ્યવહારનો કર્મનો બંધનો ત્યાગ કરવા માટે આપણે અધિકારી બનીએ ત્યાં સુધી ના બને અધિકારી આમ કોઈને કહેવું હોય મારે સંન્યાસ લેવો જોઈએ કે નહીં તો પૂછવાનું પોતાની જાતને કે રાગ દ્વેષ છે મારામાં રજોગુણ તમોગુણ છે હજી આવેગાત્મક મારું જીવન છે હજી પ્રત્યાગ આવે જન્મે છે તો કે નહીં તૈયાર નથી મારું મન મહાદંશે રાગ દ્વેષમાંથી આવેગમાંથી પ્રત્યાગ આવે મુક્ત થયું હોય તો બરાબર છે અને તેમાં પૂરતું નથી ત્રૈગુણ્ય વિષયાવેદા નિસ્ત્રૈગુણ્યો ભવાર્જુન બ્રાહ્મણ અથવા સત્વગુણ ક્ષત્રિય રજોગુણ આમ બ્રાહ્મણ ને ક્ષત્રિયનો ઉલ્લેખ કરીને સત્વ રજસ તમસ આ ત્રણ ગુણોથી બનેલા જગતનો ઉલ્લેખ કરે છે અને ભગવાને ત્રૈગુણ્ય વિષયાવેદા વેદ છે જે વેદ અથવા સમગ્ર સંસાર આ ત્રણ ગુણોની અંદર જ ત્રણ ગુણો પૂરતો મર્યાદિત છે નિસ્ત્રૈગુણ્યો ભવાર્જુન હે અર્જુન તારે આ ત્રણ ગુણથી પર થવું જોઈએ એટલે કે જે બ્રાહ્મણ ક્ષત્રિય અને કાળ અર્થાત દેશ અને કાળ પેલા બ્રાહ્મણ ને ક્ષત્રિય અર્થાત સમગ્ર જગત આ દેશ કાળની મર્યાદામાં છે પણ એ દેશ કાળની મર્યાદામાં જગત સાથે દેશ કાળનો પણ જે હરણ કરી જાય છે કે જે ભક્ષણ કરી જાય છે એવો પરમાત્મા જે દેશ અને કાળનું પણ અધિષ્ઠાન અધિષ્ઠાન છે જ્યાં દેશ અને કાળની પણ સ્થિતિ અવસ્થા નથી સ્થિતિ નથી એવો દેશ અને કાળથી પર પોતાના મહિમામાં રહેલો પરમાત્મા એને કોણ જાણી શકે હજી મન જેનું વ્યવહારમાં જ ખેંચાઈ જતું હોય દુશ્ચરિત્રને કારણે ઇન્દ્રિય લોલુપતાને કારણે રાગ દ્વેષને કારણે સમાધાનના ભાવ કારણે કે સૂક્ષ્મ ઈચ્છાઓને કારણે જેનું મન વારંવાર વ્યવહારમાં ઘસરાઈ જતું હોય એ મનુષ્ય આ સરળ વ્યવહારથી પર જે પરમાત્મા છે એને કેમ જાણી શકે ન જાણી શકે એટલે કે જે પ્રાકૃત બુદ્ધિ યથોક્ત સાધન રહિત સન્ન પ્રાકૃત બુદ્ધિ અર્થાત પ્રકૃતિમાં આત્મભાવ ધરાવનારો અને તેથી યથોક્ત સાધન રહિત આગળ કહેવામાં આવે એ સાધન એટલે દુશ્ચરિત્રમાંથી નિવૃત્તિ વગેરે સાધનથી રહિત છે ઇથમ એવમ યથોક્ત સાધનવાન ઇવ ઇથાનો અર્થ કર્યો ઇથ અને આ ઇથનો અર્થ કર્યો ઇથમ અને આનો અર્થ કર્યો ઇવ અને તેથી જેમ યથોક્ત સાધનવાન યથોક્ત સાધન જેને સિદ્ધ કર્યા છે એ જેમ પરમાત્માને પ્રાપ્ત કરી શકે એમ આ સાધન રહિત મનુષ્ય કેમ પ્રાપ્ત કરી શકે વેદ વિજાણાથી કેવી રીતે જાણી શકે તો કે ન જાણી શકે એટલે આ મંત્રમાં ઘણું કહેવામાં આવ્યું કે સાધન રહિત મનુષ્ય આ પરમાત્માને એટલા માટે ન જાણી શકે કે આ સર્વ વ્યવહારથી અતીત હોવાને કારણે વ્યવહારથી અતીત ક્યારે બની શકે વ્યવહાર સાથે પૂરેપૂરો સુમેળ સદાય હોય ત્યારે સુમેળ બધા સાથે વ્યવહાર સાથે જ્યાં સુધી ઝઘડો હોય સંઘર્ષ હોય એ વ્યવહારને આપણે છોડીએ પણ વ્યવહાર પણ ના છોડે આપણે બધું છોડવા માંગીએ એ જ આપણે ના છોડે જેમ પેલો માણસ ગંગામાં કૂદ્યો શેના માટે કોઈ બે મિત્ર ઉભા છે ગંગા કિનારે ઠંડીમાં થથરે છે અને જોયું તો ગંગામાં તો એક પેલું મોટું બ્લેન્કેટ એટલે શું કહેવાય ને એક મોટો ધાબો તરી રહ્યો હતો ચાલો ધાબો લઈ આવો બે એક મિત્રે ઝંપલાવ્યું ગંગામાં તરતો તરતો ધાબાને પકડ્યો એને પછી પાછો ના આવે અને પેલો મિત્ર કહેવાય પાછો આવતો રે પાછો આવતો રે
तो के धावड़ा ने छोड़े तो एम क्या धावड़ा ने खेची जाए बोलो पा खेचा मारे के धावड़ा ने छोड़ी दे तो के मैं तो छोड़ी दीदो पर मैंने छोड़ता नहीं ये धावड़ो नहीं तो रीछ है रीछ रीछ धावड़ा जो देखा ऊपर जत हो तो पहला एने रीछ ने पकड़ो रीछ एने पकड़ो पहला आप संसार पकड़िए संसार आपने पकड़े अंत थी ज्यां सुधी ए संसार पकड़ी राख्या हो એની પકડમાંથી ના છૂટ્યા હોય અને એમ ના માનવું કે પકડ બહાર છે પકડ આંતરિક જ છે બધી તો આપણે મુક્ત થઈ શકતા નથી અંતેથી આપણે ભલે છોડી દઈએ એટલે કે આપણે ત્યાગ કરીએ બધા વ્યવહારનો પણ વ્યવહાર આપણો ત્યાગ ના કરે અર્થાત સૂક્ષ્મ રાગ અને દ્વેષને એવા બધા રૂપમાં આપણી પાસે રહી જ ગયો હોય અંતેથી સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમાપ્તુમ અયોગતઃ યોગ વગર આ સંન્યાસ પ્રાપ્ત કરવા બહુ મુશ્કેલ છે ટૂંકમાં આ બધા સૂચનો કરવામાં આવ્યા છે અધિકારીત્વનું સૂચન આ છેલ્લા મંત્રમાં કરવામાં આવ્યું અને એ રીતે અધિકારીત્વ કે યોગ્યતા કે સાધન પર ખૂબ ભાર દેવામાં આવ્યો કે ઘણા એમ કે ઉપનિષદ વેદાંતનું અધ્યયન કરવું એટલે બીજી ચિંતા કરવાની હોય નહીં શ્રવણ કર્યા કરવાનું ચિંતન કરીએ છીએ અમે કેવું વર્તન કરીએ છીએ શું બોલીએ છીએ શું ચાલીએ છીએ કે અગત્ય શું ખાઈએ છીએ કાંઈ અગત્યનું નથી વેદાંતમાં આવું ના હોય આવું ભક્તિ ભક્તિમાં હોય અગિયારસ છે ને શું ખાવું શું ના ખાવું એવી ચિંતા અમે નથી કરતા વેદાંતિ લોકો એ ચિંતા પેલા ભક્તોને સોંપી અમે તો શાસ્ત્રનું અધ્યયન કરીએ છીએ ભલે એવું ચિંતા ના કરતા હોય છતાંય પણ એ ચિંતાનું કારણ ન હોવું જોઈએ એ વસ્તુ આપણામાં સ્વાભાવિક હોવી જોઈએ સત્કર્મ વગેરે વસ્તુ આ સાધન સંપત્તિ તો આપણે જરૂર એની માટે પૂરતો પ્રયત્ન થવો જ જોઈએ સાથે સાથે જ થાય શાસ્ત્રનું શ્રવણ કરીએ એટલે આપણી જેમ સમજ જન્મે એમ સમજથી આપણામાં પેલું દુષ્ચરિત્ર જાય જ વિવેક જેમ જન્મે તેમ અવિવેક જાય જ એટલે આ શાસ્ત્રનું શ્રવણ પણ આ બધા સાધન ઉત્પન્ન કરવા માટે બહુ મહાન વસ્તુ છે પણ જો આપણો સભાન પ્રયત્ન હોવો જ જોઈએ એ ન હોય તો બધું હોય બધા મીળા હોય પણ એકલો જ ના હોય એવું થાય આમ આ બધાથી ઘણી આપણે સિદ્ધિઓ પ્રાપ્ત થાય આપણી વસ્તુ કરવાથી અને છતાં પણ જે પ્રાપ્ત કરવાનું હોય ન થઈ શકે એટલે કઈ થવેદ યત્ર સહ યત્ર એટલે પોતાના મહિમામાં શ્રુત હતી તેવા મહિમામાં પ્રતિષ્ઠિત પરમાત્માને એ ક્યાં છે કોણ જાણી શકે ત્યાં ન જાણી શકે એમ આ વલ્લીની પણ સમાપ્ત થઈ દ્વિતીય વલ્લી એ પણ કઈ કેટલા બીજી વલ્લી પૂરી થઈ અને એટલે ઉપનિષદ બહુ અગત્યનો ભાગ આજે બીજી વલ્લી છે ઉપનિષદ ખૂબ અગત્યનો ભાગ એ આ આત્મા નિરૂપણ સાથે અને સાથે સાથે સાધના નિરૂપણ સાથે યમરાજા સમાપ્ત કરે છે ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવ અવશિષ્યતે ઓમ શાંતિ શાંતિ શાંતિઃ શંકરં શંકરાચાર્યં केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेदि मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः ॐ शान्ति शान्ति शान्तिः हरिः ॐ श्रीगुरुभ्यो नमः हरिः ॐ કઠોપનિષદની ત્રીજી વલ્લીનો પ્રારંભ થાય છે ત્રીજી વલ્લીનો પહેલો મંત્રનો પ્રારંભ થાય છે ઋતમ પિબંતૌ સુકૃતસ્ય લોકે
है। पहला शंकराचार्य जी त्रीजी वल्ली व्याख्यानो प्रारंभ करता पहला आगळ बे वल्ली में जे प्रसंग आवी गयो ते अने हवे आ त्रीजी वल्ली में जे प्रसंग आवानो छे ए बे वच्चेनो संबंध दर्शावे छे कि त्रीजी वल्ली नो प्रारंभ थवानो शुं कारण अने त्रीजी वल्ली में जे विषय छे एनी ए प्रकारनी चर्चा करवानो शुं प्रयोजन ए पहला समझावे संबंध के पहली बे वल्ली में जे विषय आवी गयो एने आ त्रीजी वल्लीना विषय साथे शुं संबंध छे। तो 68मा पाना पर पहला भाष्य में समझावे छे ऋतम पिबन्तो इति अस्याः वल्याः संबंधः ऋतम पिबन्तौ इति अस्याः वल्याः संबंधः अस्याः वल्याः ओ आ वल्लिनो संबंध ऋतम पिबन्तौ ए प्रकारे जनो प्रारंभ थाय छे ए वल्लिनो तमे खबर वल्ली अर्थात दरेक आना नाना अध्याय ने वल्ली कहेवामां आवे छे। આમ તો કઠોપનિષદ બે અધ્યાય છે એ દરેક અધ્યાયમાં ત્રણ વલ્લી છે કે છ વલ્લીનો આ ઉપનિષદ છે દરેક અધ્યાયમાં ત્રણ વલ્લી છે પહેલા અધ્યાયની આ ત્રીજી વલ્લી છે વલ્લી એટલે કે નાનકડો અધ્યાય તો ઋતમ પીબંતો ઇતિ અસ્યાહ વલ્યાહ આ વલ્લી જેનો પ્રારંભ ઋતમ પીબંતો એ મંત્રથી થાય છે એનો સંબંધ આગળની બે વલ્લી સાથે કયા પ્રકારનો સંબંધ છે એ હવે અમે કહીએ છીએ કે છે આગળ વિદ્યા વિદ્યે નાના વિરુદ્ધ ફલે ઇતિ ઉપન્યસ્તે નતુ સફલે તે યથાવત નિર્ણીતે વિદ્યા વિદ્યે નાના વિરુદ્ધ ફલે ઇતિ ઉપન્યસ્તે કે વિદ્યા અને વિદ્યા બે વસ્તુ છે જીવનમાં જ્ઞાન અને જ્ઞાન વિદ્યા અને વિદ્યા વિવેક અને વિવેક અને નાના વિરુદ્ધ ફલે એ બંનેના ફળ જે છે અર્થાત બંનેથી જીવનની જે ગતિ થાય છે એ નાના અર્થાત ભિન્ન ભિન્ન છે વિદ્યાથી વિવેકથી મનુષ્ય જે પ્રાપ્ત કરે છે એ એક ગંતવ્ય છે અવિદ્યાને કારણે મનુષ્ય જે પ્રાપ્ત કરે છે એ અત્યંત ભિન્ન ગંતવ્ય છે આમ વિદ્યા અને અવિદ્યાના ફળ જુદા જુદા છે એટલું જ નહીં પણ વિરુદ્ધ ફલે પરસ્પર વિરુદ્ધ પણ છે ચાલો એક રસ્તેથી બદ્રીનાથ બીજેથી કેદારનાથ જેવા તો વાંધો નહીં ચાલો વિદ્યાથી બદ્રીનાથ જઈએ અને અવિદ્યાથી કેદારનાથ જતા હોઈએ કે વિદ્યાથી સ્વર્ગમાં જતા હોય અને અવિદ્યાથી કંઈક ચંદ્રલોકમાં જતા હોય તો વાંધો નહીં પણ એવું નથી વિદ્યાથી સ્વર્ગમાં જાય માણસ અવિદ્યાથી નરકમાં જતો હોય વિરુદ્ધ ફલે આમ વિદ્યાથી આગળ સમજાવવામાં આવ્યું કે દૂર અમે તે વિપરીતે વિશુચી અવિદ્યા છે વિદ્યેથી જ્ઞાતા શાસ્ત્રમાં વિદ્યા અને વિદ્યા એ બંને રીતે જે પ્રસિદ્ધ છે એ દૂર અમે તે વિપરીતે એ પરસ્પર અત્યંત વિપરીત આ બંને અત્યંત વિપરીત માર્ગ છે આમ મનુષ્યની સમક્ષ જીવનમાં બે માર્ગ છે એક વિવેકનો માર્ગ છે એક અવિવેકનો માર્ગ છે એક વિદ્યાનો માર્ગ છે બીજો અવિદ્યાનો માર્ગ છે અને આ બંને વિકલ્પો મનુષ્યની સમક્ષ પ્રત્યેક ક્ષણે ઉપસ્થિત થતા હોય છે કયું અન્ય શ્રેય હે અન્ય દૈવ પ્રેય હે તે ઉભે નાનાર્થે પુરુષમ સિનીત હે અન્ય શ્રેય હે જેને શ્રેય કહેવામાં આવે છે એ એક વસ્તુ છે અન્ય દૈવ પ્રેય હે જેને પ્રેય કહેવામાં આવે છે એ અત્યંત ભિન્ન વસ્તુ છે અર્થાત વિપરીત વસ્તુ છે શ્રેયસ અને પ્રેયસ આ બંને પરસ્પર વિપરીત વસ્તુઓ છે તે ઉભે નાના અર્થે આ બંને છે એમનો નાના અર્થ એમનો પ્રયોજન પરસ્પરથી વિરુદ્ધ પરસ્પરથી ભિન્ન અને વિરુદ્ધ છે પુરુષમ સિનીત આ બંને મનુષ્યની સમક્ષ ઉપસ્થિત થઈને મનુષ્યને બાંધે છે
आप चर्चा करी श्रेय अर्थात जेना जीवन नु शाश्वत कल्याण थाय, प्रेय जेना बात पर तात्कालिक सुख प्राप्त थाय। जे प्रारंभ तात्कालिक सुख अपनाई हो अने तेथी वो मीठू मीठी जणाय, पण अंत में जे विष समान निवड़े ए प्रकार नु जे सुख है, जे बाहर ना विषय में आवतो सुख है, एवं एवं सुख ने प्रेय कहवामां आवे छे। बहु प्रिय लागे, इंद्रियों ने विषयों माटे स्वाभाविक आकर्षण होने कारण विषयों इंद्रियों विषयों साथ संपर्क थाय, त्यारे जे प्रकार एक अनुभव थाय जेने आपणे सुख कहेता होईए छीए।